કે તો આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ. મારો અવાજ બરાબર ક્લિયર આવે છે? હા આવે છે. હરે કૃષ્ણ જી. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वन. तो खूब सरस रीते આપણે લેવલ 1 ના 18 અધ્યાય પૂરા કરી અને આપણે આવી ગયા સેકન્ડ લેવલમાં. તો થોડી આપણી રિસ્પોન્સિબિલિટી છે એ થોડી હાઈ થશે અને આપણે મહત્વના પોઈન્ટ જે છે એને આપણે કવર કરીશું અને ભગવદ ગીતાને વધારે સારી રીતે જાણવાની કોશિશ કરીશું. તો આજે પહેલા આપણે તુલસીજીનું મહત્વ એ પછી આપણે આ ભગવદ ગીતા જે છે એનું મહત્વ આપણે સમજીશું અને પછી આપણે આગળ અધ્યાય તરફ જઈશું. તો તો આપણે ભગવદ ગીતાના ઉદ્દેશ્ય અને ભગવદ ગીતાને કેમ સમજવાની છે અને હજી આપણે 18 અધ્યાયમાં થોડો આપણે બેઝ સમજી લીધો. હવે આપણે આગળ સમજવાની છે ભગવદ ગીતાને. તો આધ્યાત્મિક ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવા માટે દિવસમાં થોડા સમય આપણે ભગવાન માટે કાઢવાનો છે અને ભૂખ્યા આત્માને ખોરાક આપવાનો છે. આપણે 18 અધ્યાયના ક્લાસમાં પણ જોયેલું કે આપણે આત્માના પોષણ માટે આપણે કામ કરતા નથી અને આપણે શરીરની જે ઈચ્છાઓ આપણે શરીર માટે આપણે જીવતા હોઈએ છીએ, પણ આપણે આધ્યાત્મિક જો ઉદ્દેશ્ય અને આપણે એ જાણી ગયા 18 અધ્યાયના ક્લાસમાં કે આપણો મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે અને આપણે ક્યાં પહોંચવાનું છે. તો એ રીતે આપણે આત્માને પોષણ આપવાનું છે અને ભગવાન આપણી ઇન્દ્રિયોને ભગવાનના કામમાં લગાવવાની છે અને એ રીતે આપણે આત્માને ધીરે ધીરે પોષણ આપી અને આપણે આત્માને સ્ટ્રોંગ કરવાનું છે. અને એ આત્મા સ્ટ્રોંગ કેવી રીતે થશે? તો આપણે જો ભગવદ ગીતાને ડિટેલમાં સમજીશું તો એ આત્મા જે છે આપણો એ સ્ટ્રોંગ થતો જશે અને આપણે ભગવાન આપણી જે ઇન્દ્રિયો છે ભગવાનના કામમાં લાગતી જશે અને આપણી ચેતના જે છે એ શુદ્ધ થતી જશે અને એ પ્રમાણે ધીરે ધીરે આપણે આપણી પર્સનાલિટી આપણી કેરેક્ટર આપણું જે જીવન જે છે એને આપણે ઉજાગર આપણું જે કહેવાય કે જીવન સાર્થક કહેવાય એ રીતે આપણે જીવવાનું શીખતા જશું. તો આ રીતે ભગવદ ગીતાને સમજવી ખૂબ જ જરૂરી છે. અને એક છે મંગલ આરતી. મંગલા આરતી આપણે કરવી જોઈએ. આપણે સેકન્ડ લેવલમાં આવીએ એટલે થોડીક આપણી જેને કહેવાય ને, મેં કીધું ને કે થોડી આપણી રિસ્પોન્સિબિલિટી આપણી થોડીક હાઈ થશે અને એટલી પણ હાઈ નથી કે આપણે જે ન કરી શકીએ. તો આપણે મંગલ આરતી પ્રભુપાદ જરૂરથી કહે છે કે મંગલ આરતી કરવી જોઈએ. મંગલ આરતીનું મહત્વ છે કે મંગલ આરતી કરવાથી આપણા જીવનમાં પણ મંગલ થવા લાગે છે. અને આપણે જોયું હતું કે પહેલાના જે વૈદિક કાળમાં તો બધા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનો ટાઈમ જ 4 વાગ્યાનો હતો અને એ 4 વાગ્યાનો ટાઈમ અને મંગલ જે બ્રહ્મ મુહૂર્ત કહેવાય એમાં બધા ઉઠતા અને એની ચેતના પણ એ વખતે મંગલ જે મુહૂર્ત હોય બ્રહ્મ મુહૂર્ત હોય એમાં આપણી ચેતના પણ શુદ્ધ હોય, શુદ્ધ સત્વમાં હોય અને એ જે
શુદ્ધ સત્વમાં જે આપણે કાર્ય કરીએ, ભગવાનના જાપ કરીએ, મહામંત્રના જાપ કરીએ, તો એ ખૂબ એનું જે કહેવાય કે ફળ જે છે એ સરસ રીતે મળે છે આપણને, અને આપણી ચેતના શુદ્ધ થતી જાય ધીરે ધીરે. તો આપણે મંગલ આરતી જરૂર કરવી જોઈએ. અને મંગલા આરતીનો ટાઈમ આપણે સૂર્યોદયની જે બ્રહ્મ મુહૂર્તનો જે ટાઈમ છે, સૂર્યોદયની પહેલાનો 1.5 થી 2 કલાકનો પહેલાનો એ ટાઈમ બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. અને એ બ્રહ્મ મુહૂર્તમાં જો આપણે ઉઠી અને ભગવાનનું કાર્ય કરીએ છીએ, ભગવાનની મંગલ આરતી કરીએ છીએ, એવું જરૂરી નથી કે આપણે ભગવાન આપણા ઘરમાં ભગવાન હોય તો એની પણ મંગલ આરતી કરી શકીએ છીએ. એ પછી આપણે ન ઉઠી શકાતું હોય, ધીરે ધીરે ઉઠવાની આદત કેળવવાની. પણ શરૂઆતમાં નિંદ્રા દેવી આપણા ઉપર કબજો પણ કરતી હોય, પણ આપણે ધીરે ધીરે ઉઠવાની આદત કેળવીએ તો એ થતું જાય છે ધીરે ધીરે. અને એ પછી મંગલા આરતીનું મહત્વ છે ખૂબ જ જરૂરી છે. પ્રભુપાદ તો એમના શિષ્યોને કહેતા, એક શિષ્ય એમને પૂછ્યું કે ભાઈ મંગલા આરતી જરૂર ક્યારે નહીં કરવાની, તો પ્રભુપાદ એમને એમ જણાવે છે કે આપણું મૃત્યુ થાય ને પછી આપણે મંગલ આરતી નહીં કરીએ ને તો ચાલશે. તો આ રીતે ખૂબ મહત્વ છે મંગલા આરતીનું. આપણા જીવનમાં પણ મંગલતા આવે છે મંગલા આરતી કરવાથી. અને આ રીતે મંગલા આરતીનું ખૂબ જ મહત્વ છે, આપણે કરવી જોઈએ. ધીરે ધીરે ઉઠવાની આપણે આદત કેળવવી જોઈએ. એ પછી આવે છે જીવનમાં તુલસીનું મહત્વ. તો સ્કંદ પુરાણમાં તુલસીની પૂજાનું મહત્વ ખૂબ સરસ રીતે વર્ણવેલું છે. અને સ્કંદ પુરાણમાં તુલસીના વૃક્ષ વિશે કહેવામાં આવ્યું છે કે હું તુલસીના વૃક્ષને સન્માનપૂર્વક નમસ્કાર કરું છું, જે તરત જ પાપ કર્મોનો નાશ કરી શકે છે. માત્ર આ વૃક્ષને જોવા અથવા સ્પર્શ કરવાથી બધા રોગો અને તકલીફોથી વ્યક્તિ મુક્ત થઈ શકે છે. માત્ર તુલસીના વૃક્ષને નમન કરી અને પાણી અર્પણ કરવાથી વ્યક્તિ નર્કમાં યમરાજ પાસે જવાથી મુક્ત થઈ શકે છે. જો કોઈ તુલસીનો છોડ વાવે છે તો તે નક્કી કૃષ્ણ ભક્ત બની જાય છે. અને જ્યારે તુલસીનું પાન કૃષ્ણના ચરણ કમળમાં અર્પણ કરીએ ત્યારે વ્યક્તિમાં કૃષ્ણ ભાવના વધે છે. જો કેટલું સરસ કીધું છે કે એક આપણને ભગવાન પાસે જવાનો રસ્તો, આપણે પામવાનો રસ્તો ભગવાનને ખૂબ સરસ. તુલસીને ખાલી જોવા માત્રથી આટલું આપણને જેને કહેવાય ને કે આપણને આટલી એનો બેનિફિટ લાભ મળતો હોય, તો આપણે ભગવાનની ભક્તિ કરીએ તો કેટલો લાભ મળે. અને તુલસીજી જે છે ભગવાનની ખૂબ જ પ્રિય છે. અને આપણે ભગવાને કીધું તું પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાનને શું અર્પણ કરી શકાય, તો એમાં પત્ર એટલે તુલસીનું પત્ર ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે. અને તુલસી વગર ભગવાન જમતા નથી. તો તુલસીનું ખૂબ જ મહત્વ છે. આપણા ઘરમાં ન હોય તો તુલસીનો છોડ વાવવો જોઈએ. અને તુલસીના રોજ દર્શન કરવાથી, તુલસીને મંત્ર બોલી અને પૂજા કે આપણે પાણી ચડાવવાથી પણ આપણું મંગલ આપણા જીવનમાં થાય છે. અને મંગલતાને વધાવીએ છીએ આપણા જીવનમાં. તો આ રીતે તુલસીનું ખૂબ જ મહત્વ છે. સ્કંદ પુરાણમાં તુલસી વિશે ખૂબ જ કહેવામાં આવ્યું છે. તુલસી સૌથી શુભત્વના દ્રષ્ટિકોણમાં છે. તુલસીને આપણે આ જોયું, વંદન માત્રથી વાવીની વ્યક્તિ હંમેશા શુભતામાં રહે છે. અને તુલસીના સંપર્કમાં આવનારા તમામ વૈકુંઠને પ્રાપ્ત કરે છે. તો આપણા લગભગ ગુજરાતી ઘરોમાં તો તુલસીનો છોડ આપણે લગભગ તો હવે બધા વૈષ્ણવો જે હોય અને એવા લોકો પણ તુલસીના છોડને ખૂબ જ મહત્વ આપે છે અને જળ અર્પણ કરે છે. આપણે લગભગ બધાના ઘરોમાં તો આપણા થતું જ હોય છે. તો આપણે તુલસીને નમન કરવા જોઈએ. તુલસીની પૂજા ભક્તિનું ખૂબ જ મહત્વ છે. એકચ્યુઅલી આપણે જે તુલસીની કંઠી પહેરીએ છીએ એ શેના માટે પહેરીએ છીએ કે આપણા જે શરીરમાં આપણે તુલસીનું કંઠી પહેરી અને ભગવાનની સેવા અર્ચના કે જે નવધા ભક્તિ આપણે જે છે, નવધા ભક્તિના જે સ્ટેપ જોયેલા આપણે, શ્રવણમ, કીર્તનમ, વંદનમ, એ બધું આપણે જે નવધા ભક્તિ કરીએ તો એ તુલસીની કંઠી પહેરીને કરવાની કેમ મહત્વ છે કે આપણા શરીરમાં એવી કેટલી કલ્મશ ભરેલા હોય છે, કેટલા આપણી જે શુદ્ધતા નથી હોતી. ઘણીવાર આપણા શરીરમાં આપણા અવયવોમાં મળ મૂત્ર પણ ભરેલા હોય છે. તો એ જે એવી ગંદકી સાથે આપણે જો ભગવાનનું નામ લઈએ તો એ તુલસીની કંઠી પહેરેલી હોય અને એ જો તુલસીની કંઠી પહેરી અને પછી ભગવાનના કર્મ કરવામાં આવે તો એ શુદ્ધતામાં કહેવાય છે, કરેલા કર્મ.
તો આ રીતે તુલસીની કંઠી પહેરવાનું પણ ખૂબ જ મહત્વ છે, અને આ રીતે આપણે કરીએ તો એનું ફળ પણ આપણને મળે છે. તો ખૂબ સરસ તુલસીનું મહત્વ જે છે એ બધા શાસ્ત્રોમાં પણ ઘણા બધા શાસ્ત્રોમાં વર્ણવેલું છે તુલસીનું મહત્વ. એ પછી આવે છે શ્રીલ પ્રભુપાદના પુસ્તકો પ્રાર્થના સાથે કેવી રીતે વાંચવા. તો આપણે જે ભગવાનના મુખમાંથી નીકળેલી છે, આ જે ભગવાનના શબ્દો છે મુખમાંથી નીકળ્યા છે, તો એને આપણે સન્માન અને આદર સાથે આપણે વાંચવા જોઈએ. કોઈ શંકા સાથે ન કરવું જોઈએ, વાંચવું ન જોઈએ. અને જ્યારે વાંચીએ ત્યારે પવિત્ર જગ્યાએ અથવા તો શાંત જગ્યાએ બેસી અને આપણે વાંચવાની શરૂઆત કરવી જોઈએ. એ પછી આવે છે કે વાંચવાની શરૂઆત તો જે ભગવદ્ ગીતા છે એને પહેલા પાનાથી લઈ અને શરૂઆત કરવી જોઈએ. પ્રભુપાદે જો કેટલી સરસ પ્રસ્તાવના જેમને એટલી સરસ લખી છે કે આપણે એમ થાય કે પ્રસ્તાવના વાંચીએ અને પછી ધીરે ધીરે અધ્યાયની શરૂઆત કરવી જોઈએ. અને વિનમ્ર દ્રષ્ટિકોણ, સમજણ અને માર્ગદર્શન મેળવવાની જરૂરિયાત સાથે બુક આપણે વાંચવી જોઈએ. એટલે વિનમ્ર એટલે આપણે નમ્રતા સાથે, કેમ કે આ આપણે 18 અધ્યાયમાં ભગવાનની મહત્તા આપણે જાણી ગયા છીએ, અને ભગવાનની મહત્તા અને આપણા જે ભગવાનની સાથેનો જે ગ્રેટિટ્યુડ આપણે કેળવી અને પછી ભગવાનના શબ્દોને આપણે વાંચવા જોઈએ. પ્રાર્થના કરવા માટે પ્રાર્થના કરીએ આપણે ભગવાનને. તમે વાંચવાનું શરૂ કરો તે પહેલા તમે જેની સાથે જોડાઓ છો અને વ્યક્તિગત પ્રાર્થના કરો. ઉદાહરણ તરીકે જો તમે ભગવદ્ ગીતા વાંચી રહ્યા છો તો શ્રીલ પ્રભુપાદ અને ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરો. તો આ પણ ખૂબ મહત્વ છે પ્રાર્થનાનું, કે જ્યારે જ્યારે પણ તમે ભાગવતમ વાંચવાની શરૂઆત કરો, ઇવન ભગવદ્ ગીતા વાંચવાની શરૂઆત કરો, તો આપણે મંગલાચરણ કરીએ. મંગલાચરણમાં જ પહેલો શ્લોક ગુરુનો પ્રણામ મંત્ર છે. એ પછી આપણે શ્રીલા પ્રભુપાદને યાદ કરીએ, ભગવાન કૃષ્ણને યાદ કરી અને ભગવાનને આજીજી કરીને કહેવાનું કે તમારા શબ્દોનું જે મહત્વ છે એ મને મળે, અને આજે તમે જ્ઞાન આપેલું છે એને હું આત્મસાત કરી શકું, એટલો હું ઉચ્ચ જીવ બની શકું. એવી પ્રાર્થના સાથે આપણે આ શાસ્ત્રને વાંચવાની શરૂઆત કરવી જોઈએ. જ્યારે પણ એવું નહીં કે પછી આજે વાંચ્યું અને કાલે વાંચીએ ત્યારે ન કરીએ, એવું નહીં. જ્યારે પણ વાંચવા બેસીએ ત્યારે આ શરૂઆત આવી રીતે કરવી જોઈએ. અને ઓલવેઝ જ્યારે શાસ્ત્ર વાંચવા બેસીએ ત્યારે શાસ્ત્ર જે છે આપણે બેઠા હોઈએ એના કરતા થોડીક ઉપરની એને જે સન્માન અને એક આદર આપવાની કોશિશ કરીએ. હવે હમણાં તો લગભગ માર્કેટમાં એવા જે કહેવાય ને કે એવા સ્ટેન્ડ પણ મળે છે કે એના ઉપર વાંચી અને એના ઉપર રાખી અને આપણે વાંચી શકીએ. તો એનો પણ ઉપયોગ કરવો જોઈએ અને ખૂબ સારી જગ્યાએ એને રાખવી જોઈએ, પવિત્ર અને એવા પવિત્ર કોઈ અશુદ્ધ જગ્યાએ આપણે ન મૂકીએ એનું ખાસ ધ્યાન રાખીએ. આપણે 18 અધ્યાયના ક્લાસમાં એ પણ જાણ્યું કે ભગવાનનું નામ, રૂપ, ગુણ, લીલા, ધામ બધું ભગવાન જ છે. ભગવાનનું નામ પણ ભગવાન જ પોતે છે. તો આપણે આ રીતે એને આદર અને સન્માન આપવું જોઈએ અને એ રીતે રાખવા જોઈએ. આપણા ઘરમાં પણ એવી પવિત્ર જગ્યાએ રાખીએ કે ત્યાં અસત ન થાય. અને આ રીતે પ્રાર્થના પણ કરવી જોઈએ ભગવાનને. અને આમાં પ્રાર્થના ઉદાહરણ તરીકે પ્રાર્થનામાં લીધું છે મારા પ્રિય ભગવાન કૃષ્ણ અને શ્રીલા પ્રભુપાદ, હું કોરોના વાયરસના ઝડપથી ફેલાવા અને તે મને કેવી રીતે અસર કરી શકે તેના વિશે મને ચિંતા છે. હું આપને વિનંતી કરું છું, મને આ સમજવામાં મદદ કરો કે આ દુનિયા દુઃખનું સ્થાન છે અને આ જગતમાં મારો સાચો ઉદ્દેશ્ય શું છે. તો આ રીતે એક પ્રાર્થના તરીકે આપણે કહી શકીએ ભગવાનને કે હું તમારા જ્ઞાન, જે તમે શબ્દો આપેલા છે એને હું સમજી શકું. આપણે જોઈ ગયા કે ભગવાને તો આ ભૌતિક જગતને દુઃખાલય કીધું છે, ક્ષણભંગુર કીધું છે અને અશાશ્વત કીધું છે. તો આપણે આમાંથી કેવી રીતે છૂટીએ અને જલ્દી ભગવાન આપણને એમના ધામમાં બોલાવે, નહીં તો પછી આપણે જન્મ મરણના ચક્રમાં ફસાતા જ રહીશું. તો આ રીતે આપણે ખૂબ સરસ રીતે વાંચવાની, એવી રીતે પવિત્ર જગ્યાએ બેસીને વાંચવું જોઈએ. અને આમાં કીધું છે કે ધીરે વાંચો, ધીરે ધીરે વાંચો. આપણે જે ફાસ્ટ વાંચી અને જે આપણે ઘણીવાર આપણી એવી હેબિટ હોય છે, પણ ધીરે ધીરે વાંચવી જોઈએ અને એના શબ્દોને ધીરે ધીરે સમજવાની કોશિશ કરવી જોઈએ. એટલે અર્થપૂર્ણ જોડાણ સાથેની ગુણવત્તા છે, એટલે ધીરે વાંચવું જરૂરી છે. રસપ્રદ શબ્દો શોધો.
જ્યાં સુધી તમને રસપ્રદ મહત્વપૂર્ણ શબ્દ કે વાક્ય તમારું ધ્યાન આકર્ષિત ન કરે ત્યાં સુધી વાંચવી જોઈએ અને તે શબ્દને ફરી વાંચો અને સમજો. એકચ્યુઅલી આપણે વાંચીએ ને ત્યારે એક શ્લોક વાંચીએ અને એક ભાવાર્થ વાંચીએ, એનો શ્લોકનો અનુવાદ અને ભાવાર્થ વાંચીએ તો એક જ શ્લોક ભાવાર્થ અને અનુવાદ આઈ થિંક મારા હિસાબે હું જ્યારે વાંચું ને ત્યારે હું 3 વાર વાંચું છું. એક જ શ્લોક, એનો અનુવાદ અને એ પછી ભાવાર્થ હું 3 વાર વાંચું છું અને એ પછી હું ચોથા ઉપર એટલે આગળ જઉં. તો આ રીતે આપણે ધીરે ધીરે અને એ પછી આપણે જેમ જેમ શ્લોકોમાં રસપ્રદ શબ્દો મળતા જશે આપણને. આપણે જેને આપણે 18 અધ્યાયમાં જોયું, આપણે ભગવાને કીધું હતું કે અર્જુનને કહે છે કે તું મારી ઈર્ષા નથી કરતો એટલે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. તો ઈર્ષા માટેનો એક શબ્દ હતો અનસૂયવે. તો એ ખૂબ મહત્વનો છે. તો એવા નાના નાના શબ્દોને આપણે પકડવા જોઈએ. એ પછી અર્જુનને અનગ કીધા હતા ભગવાને, કે નિષ્પાપ કીધા હતા. તો આ આપણે જ્યારે જેમ જેમ આપણે વાંચતા જઈશું ને એમ આપણને આવા રસપ્રદ શબ્દો અને આ રીતે મળતા જશે. તો આ ખૂબ મહત્વનું છે અને ધીરે ધીરે વાંચવું જોઈએ. અને આપણે એકવાર ગીતા વાંચી પછી પાછું બીજી વાર આપણે ગીતાની શરૂઆત કરવી જોઈએ. બીજી વાર વાંચી, ત્રીજી વાર વાંચવાની શરૂઆત. જેમ જેમ આપણે વાંચતા જઈશું એમાં આપણને કંઈકનું કંઈક નવું મળતું જાય છે ભગવદ્ ગીતામાંથી. તો આ રીતે એનો કોન્ટેક્ટ નહીં છોડવાનો આપણે. ભલે આપણે ક્યારેક એવો ટાઈમની અનુકૂળતા ન આવે તો આપણે રાત્રે સૂતી વખતે ભલે ને એક શ્લોક અને એનો ભાવાર્થ વાંચીને સૂઈ જઈએ, અથવા તો એક જ પેજ આપણે નક્કી કરીએ કે એક જ પેજ હું વાંચી લઈશ, પણ એનો કોન્ટેક્ટ નથી છોડવાનો. જો એકવાર કોન્ટેક્ટ છૂટી જાય છે તો પછી એનાથી આપણે એનો જેને કહેવાય ને કે આપણે એનાથી છૂટી જઈએ છીએ. તો એ કોન્ટેક્ટ આપણે છોડવાનો નથી. અને વાંચ્યા પછી કોઈ અનુભૂતિ માટે વાંચવા સમયે જે તમને પ્રશંસાના કે શબ્દો મળ્યા હોય તેવા કોઈ અનુભૂતિઓ માટેથી અથવા માનસિક રીતે પ્રશંસાના શબ્દોનો ઉપયોગ કરો અને શિક્ષણ અને અનુભવને તમારા જીવનમાં પાલન કરવા માટેના શ્રેષ્ઠ પ્રયત્ન કરો. થઈ શકે તો અન્ય કોઈની સાથે શાસ્ત્રમાંથી તમારી અનુભૂતિની ચર્ચા કરો, કારણ કે ભક્તો કૃષ્ણનો જુદી જુદી રીતે આનંદ લે છે. ખૂબ સરસ કીધું કે આપણે જોયું હતું 18 અધ્યાયના ક્લાસમાં કે આપણી જે ભગવાનની કૃપા છે આપણી ઉપર કેવી રીતે આવે, તો આ ભક્તો દ્વારા આવે છે આપણી કૃપા ભગવાનની. અને ભક્તો દ્વારા હવે આપણે ભક્તોના આપણે સંઘનું પણ મહત્વ જોયું હતું કે આપણે કાગડાનો સંગ કરવાનો છે કે હંસનો સંગ કરવાનો છે. તો આપણે જો ભક્તોનો સંગ કરીશું અને આપણે ભક્તોની સાથે આવી ચર્ચાઓ કરીશું અને આવા શાસ્ત્રોના જ્ઞાનની, તો કંઈકનું કંઈક આપણને ભક્તો પાસેથી બી અલગ અલગ રીતે બધું જાણવા મળશે. અને એમાંથી આપણને અને જેમ જેમ શ્રવણમ જે છે એ તો નવધા ભક્તિનું મુખ્ય પગથિયું છે. અને જેમ જેમ આપણું શ્રવણમ વધશે એમ એમ આપણી ભગવાનમાં પ્રીતિ પણ વધશે. તો આ રીતે તો શ્રીલા પ્રભુપાદના પુસ્તકોનું આપણી સાથે તેમનું વ્યક્તિગત આદાન પ્રદાન છે અને તેમના પુસ્તકોમાં તેમના સૂચનો દ્વારા જીવંત છે. શાસ્ત્રો વિશ્વને બદલવા અને બધા જીવને દુઃખથી બચાવવા માટે છે. તમારા વ્યક્તિ સ્વરૂપના જીવનનો લાભ લો અને શ્રી પ્રભુપાદના પુસ્તકો વાંચવાનું શરૂ કરે અને શાસ્ત્રોને સમર્પણ કરો. તમને એક અદ્ભુત રહસ્ય મળશે. કૃષ્ણ હંમેશા ત્યાં જ છે. જ્યારે શ્રીલા પ્રભુપાદ છે ને આ બધી ભગવદ્ ગીતા અને ભાગવતમ ને બધાની રચના કરતા હતા ને, ત્યારે એમને કીધું કે હું જ્યારે લખવા બેસું ને ત્યારે મારા ખભા ઉપર કોઈ હાથ મૂકી અને મારી પાસે લખાવે છે. અને શ્રીલા પ્રભુપાદ પોતાના પુસ્તકો પોતે વાંચતા અને પોતે આટલું બધું ગહન અભ્યાસ કરતા એમના પુસ્તકોનો. એ કેમ કે એમને તો લખેલા જ હતા, તો એમને વાંચવાની શું જરૂર હોય. પણ તે છતાં પણ એ પોતે વાંચતા અને એ પછી ગહન અભ્યાસ એના ઉપર કરતા. અને એમાં જો લખે છે કે રહસ્ય મળે છે આપણને, અદ્ભુત રહસ્ય મળશે. તો ભગવદ્ ગીતાની પણ વિશિષ્ટતા છે કે આપણને બીજે ક્યાંયથી ન મળે એવું જ્ઞાન આ ભગવદ્ ગીતામાંથી મળી જાય છે. અને આ એક પત્ર છે શ્રીલા પ્રભુપાદનો. અને એમના કોઈ આપણે વાંચીએ, માય ડિયર ભાર્ગવા, મારા આશીર્વાદ સ્વીકાર કરવા વિનંતી. મને તમારો 31 મે 1972 પત્ર પ્રાપ્ત થયો છે. કૃષ્ણ ભાવમાં આપણી ઉન્નતિ
બે રીતે શક્ય બને છે, જ્ઞાન ત્યાગ અથવા તપસ્યાથી. જેટલું આપણે આ ભૌતિક જગતમાંથી ત્યાગને અપનાવશું એટલું જ આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધશું. પરંતુ જો આપણે આવા યજ્ઞ અને તપસ્યા ત્યારે જ કરી શકીશું જ્યારે આપણી પાસે જ્ઞાન હોય. તેથી આપણે પહેલા કૃષ્ણ ભાવનામૃતમાં જ્ઞાની બનવું છે, ત્યારબાદ આનું પરિણામ ખૂબ જ સારું મળશે. મારા તમામ વિદ્યાર્થીઓને વિનંતી કરું છું કે તેઓ મારા પુસ્તકોને દરરોજ ખૂબ જ ગંભીરતાથી વાંચે, નિષ્ફળ થયા વિના. આ રીતે જો તમારું મન 1-2 કલાક શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા અને બીજા પુસ્તકોના કૃષ્ણના વિષયમાં ભાવનામૃતમાં તમારી પ્રગતિ કરી શકશે. ખૂબ સરસ શીલા પ્રભુપાદે લખ્યો છે, એમના શિષ્યોને પત્ર પણ લખ્યા છે અને આ રીતે કહ્યું છે કે તમે રોજ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમનું વાંચન કરશો તો આપણે આગળ બહુ ખૂબ સરસ રીતે આપણા જીવનનું જે મનુષ્યનો જે ધ્યેય છે એ પામી શકીશું. મનુષ્ય જીવનનો ધ્યેય આપણને ખ્યાલ આવી ગયો છે કે હવે આપણે ક્યાં છીએ, આપણે ક્યાં પહોંચવાનું છે અને આપણે શું કરવાનું છે. તો ખૂબ સુંદર રીતે આ રીતે હું બોલું છું તો આ રીતે તમે અહીંયા વાંચતા જજો ધીરે ધીરે. તો આઈ થિંક આપણે આગળ જઈએ. આજે થોડુંક લાંબુ છે. તો શીલા પ્રભુપાદનું જે જીવન જે છે એ આખું જીવન એમને કૃષ્ણમય વિતાવ્યું છે અને આપણા માટે આટલા સારા પુસ્તકોનું જ્ઞાન આપીને ગયા. જ્યારે ધરાતલ ઉપરથી ગયા શીલા પ્રભુપાદ અને એમનો જ્યારે મૃત્યુનો ટાઈમ નજીક હતો ને, કેવી કોમા જેવી પરિસ્થિતિ હતી, પણ તે છતાં પણ એ પરિસ્થિતિમાં પણ તેઓ જેને કહેવાય ને કે આખું પ્રીચિંગ ચાલુ હતું એમનું. અને એમના જે શિષ્યો હતા એ એમની સામે ઓલું જે યંત્ર જેને કહેવાય કે હેક્ટોફોન કેવું કંઈક કહેવાય છે, તો એ લઈ અને એ પછી એમનું ટ્રાન્સલેટ કરતા અને એ રીતે એમને મૃત્યુ સમયે પણ ડોક્ટરો તો અચંબિત હતા કે આવું કેવી રીતે બની શકે કે આ માણસ આવી રીતે બોલી શકે છે. તો ખૂબ સરસ એમને આખું જે કૃષ્ણમય જીવન વિતાવ્યું છે. અને શીલા પ્રભુપાદ એના કેટલી બધી બુક્સ, ભાગવતમનો તો આઈ થિંક લગભગ 18 કે 21 બુકોનો સેટ છે અને ખૂબ સુંદર બધી બુક્સ. કૃષ્ણ બુકમાં એમને આખી જે ભાગવતમમાં 10મા સ્કંધમાં જે લીલાઓ આવે છે એ લીલાઓનું વર્ણન માટે અલગ આખું એક કૃષ્ણ બુક આખું જે છે એમને કૃષ્ણની બુક આખી અલગ ભગવાનની લીલાઓનું વર્ણન કર્યું છે એમાં. એ પછી કુંતીની પ્રાર્થનાઓ, કુંતી માતાની પ્રાર્થનાઓ, એના માટેનું પણ એક આખું અલગ પુસ્તક કરેલું છે. ખૂબ સુંદર પુસ્તકોની રચના કરી એમને. અને આ રીતે આપણા માટે પણ ભગવદ્ ગીતા, ભાગવતમ જેવા ગ્રંથોને આપીને ગયા. અને આપણે આ જે સેકન્ડ લેવલમાં આજથી સ્ટાર્ટ થયું છે અને આપણે સાધના ચાર્ટ ભરવા માટે આ થોડું કમ્પલસરી રાખ્યું છે. આપણે આ લેવલ 2માં 2 પાઠ કર્યા છે આ વખતે. એક સદાચાર લેવલ 2 અને એક આ ભક્તિશાસ્ત્રી લેવલ 2. તો આમાં એક સાધના ચાર્ટ કમ્પલસરી રહેશે. એ સાધના ચાર્ટની જે આપણે આ પીડીએફ છે એ આપણે લિંક સાધના ચાર્ટ ભરવાની ગ્રુપમાં મૂકવામાં આવશે. જો જેને ઓનલાઈન ભરવાનું ન ફાવતું હોય તો એ આપણે પ્રિન્ટ આઉટ કરી અને લખી અને પછી ફોટો મોકલીને પણ કરી શકે છે. તો સાધના ચાર્ટમાં શું કરવાનું રહેશે, તો એમાં જે આપણે તુલસીને પાણી રેડ્યું કે નહીં આપણે, તો એ એક લખવાનું રહેશે. પછી મંગલા આરતી કરી કે નહીં એ લખવાનું રહેશે. એ પછી આવે છે કે આપણે જે જાપ, મહામંત્રના જાપ આપણે કેટલા કર્યા એ લખવાનું આવશે. અને તમે ભગવાનનું કર્મ એ દિવસોમાં શું કર્યું અને એ રીતે આપણે વીક ટુ વીક આપણે સાધના ચાર્ટ ભરવાનો રહેશે. અને તમે ભગવદ્ ગીતા વાંચી તો કેટલા મિનિટ વાંચી અને શું વાંચ્યું. સપોઝ તમે શ્લોક એક જ ખાલી વાંચ્યો અને એટલું પણ વાંચ્યું અને એનો ભાવાર્થ પણ વાંચ્યો તો પણ એ તમારે લખવાનું છે. તો આમાં કોઈ એકદમ સ્ટ્રિક્ટનેસ કે એવું નથી. આપણે આપણી જાત માટે, આપણી પોતાની જાત માટે આપણે આ વસ્તુ કરવાની છે. આપણી આધ્યાત્મિકતામાં આપણી પ્રગતિ કરવાની છે.
સ્પિરિચ્યુઅલ લાઈફમાં પ્રગતિ કરવાની છે એના માટે થોડુંક આ ડિસિપ્લિન જે છે એ જરૂરી છે. એના માટે આપણે આ કરવાનું છે. એ પછી મંત્ર જાપ આપણે કયા ટાઈમે કર્યા એમાં થોડાક ટાઈમિંગ પણ લખેલા છે. આપણે 4:30 નો ટાઈમ એટલે મંગલા આરતીનો ટાઈમ, એ પછી બિફોર 6 o'clock, એ પછી બિફોર 8 કર્યા કે નહીં, એટલે આ મંત્ર જાપનો જે ટાઈમિંગ છે એ પણ લખેલા હશે અને એ રીતે સાધના ચાર્ટ ભરવાનો આવશે. તો આ ખૂબ જરૂરી છે સાધના ચાર્ટ ભરવાનો. અને એક છે મંત્ર જાપ એટલે કે એક માળા કરવાનો નિયમ આપણે આમાં એક જરૂરી છે. આપણે લેવલ 1 આપણે જે 18 અધ્યાયનો જે કર્યો ક્લાસ એમાં આપણે કોઈ જેને કહેવાય ને કે નિયમો નતા રાખ્યા કે ભાઈ આપણે એક માળા કરી ન કરી, પણ આપણે આ લેવલ 2 માં આવ્યા તો એક માળા જે છે એ કમ્પલસરી આપણે એમાં કરવાની રહેશે. અને એ રીતે એ પછી જો વધારે થાય તો ખૂબ જ સારું છે, પણ એક માળા કમ્પલસરી છે, જરૂર કરવાનો ટ્રાય કરજો. બહુ મોટા નિયમો કે એવું કંઈ નથી આપેલું, પણ આપણે આપણા માટે કરવાનું છે અને આપણે ભગવાનનો આપણો સંબંધ આપણે ગાઢ કરવાનો છે ભગવાન સાથેનો, અને એમાં ભગવાન સાથેના સંબંધમાં જોડાવાનું છે. એટલા માટે કરવું જરૂરી છે. અને મંગલા આરતીનું પણ ખૂબ મહત્વ છે. બને ત્યાં સુધી શરૂઆત કરવાની તો ખૂબ જ સારું રહેશે. તો આ સાથે આપણે આ જે સાધના ચાર્ટ છે એ આપણે શુક્રવારે નહીં, પણ આપણે તો મંગળ ને બુધવાર છે એટલા માટે આપણે સોમવારે સબમિટ કરવાનું રાખશું. તો વીક ટુ વીક મંડે બધાએ સબમિટ કરવાનો રહેશે આ રીતે સાધના ચાર્ટ. અને સાધના ચાર્ટ પણ બહુ ઈઝી છે ભરવાનો. તો આ રીતે ખૂબ સરસ રીતે બધા આપણે આગળ જઈશું લેવલ 2 માં પણ. તો આજનો જે અધ્યાય છે, અધ્યાય પહેલો જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્યનું નિરીક્ષણ, તો અધ્યાય પહેલો જે છે એમાં બહુ જેને કહેવાય ને બેકગ્રાઉન્ડ છે, બહુ કંઈ એકદમ તત્વજ્ઞાન જેવું નથી. ખાલી જે આપણે કેવું કે મૂવી હોય અને એમાં એક બેકગ્રાઉન્ડ હોય ને પછી હીરોની એન્ટ્રી થાય. હીરોની એન્ટ્રી એકચ્યુઅલી બીજા અધ્યાયમાં થશે, પણ આપણે જે આ બેકગ્રાઉન્ડ છે એને સમજવાનું છે. તો આજનો જે અધ્યાય છે કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં સેનાનું નિરીક્ષણ. જસ્ટ અ મિનિટ. તો આપણે શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા જઈ રહ્યા છીએ. હવે તો આપણા શ્રીલા પ્રભુપાદનું આપણે વર્ણન અહીંયા નહીં લઈએ. આપણા બધાને ખબર છે કે ખૂબ મોટા આચાર્ય, ઇસ્કોનના સંસ્થાપક, અને ઇસ્કોન એટલે ઇન્ટરનેશનલ સોસાયટી ઓફ કૃષ્ણ કોન્શિયસનેસ. તો આ રીતે આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન શ્રીલા પ્રભુપાદના ની જે ગીતા છે એના સાથે લેવા જઈ રહ્યા છીએ. તો શ્રીલા પ્રભુપાદના આધારે મૂળભૂત આ જે ભગવદ્ ગીતા છે એ મૂળભૂત વ્યવહારુ ઉપદેશ પુસ્તક છે. તો મૂળભૂત વ્યવહારુ પુસ્તક કેમ? તો ભગવાને આ જે જ્ઞાન આપ્યું એ 5000 વર્ષ પહેલા આપી દીધું છે. હવે આ જે જ્ઞાન જે છે ભગવદ્ ગીતાનું, એને ભગવાને યોગ શબ્દ આપ્યો છે. યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે શું? હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. જી. યોગ એટલે જોડાવું ભગવાન. જોડાવું. યસ, જોડાવું. કોણ બોલ્યું? વિલાસ વિસ્પુતે. યસ, ખૂબ સરસ પ્રભુજી. ઓકે, પછી આપણે થોડું ઇન્ટ્રો લઈશું બધાનો. આઈ થિંક બધી બેચોમાંથી આવેલા હશે બધા અલગ અલગ, તો આપણે થોડુંક લઈશું. યસ, સરસ, ખૂબ સરસ પ્રભુ. તો આપણે હરે કૃષ્ણ. તો આ શાસ્ત્ર કેવું છે કે આ શાસ્ત્ર જે છે બધા ધર્મના લોકો લઈ રહ્યા છીએ. ભગવદ્ ગીતા છે એ યુનિવર્સલ શાસ્ત્ર છે.
અને એવું નથી કે કોઈ ધર્મનું જે છે ભગવદ્ ગીતા એ ન વાંચી શકે કે ન એને જાણી શકે, પણ આ જ્ઞાન કેવું છે કે અને મૂળ વ્યવહારુ ઉપદેશ પુસ્તક છે. અને આ જીવનના આપણા જે પ્રેક્ટિકલ લાઈફમાં જે પ્રશ્નો આવે કે આપણા જીવનમાં કોઈ આર્થિક, સામાજિક બધી જે પણ પ્રશ્નો આવતા હોય એ પ્રશ્નોના આન્સર પણ આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે. તો આ રીતે મૂળભૂત વ્યવહારુ ઉપદેશ શ્રીલા પ્રભુપાદે કીધું છે કે આ ભગવદ્ ગીતા કેવી છે કે મૂળભૂત વ્યવહારુ ઉપદેશ પુસ્તક છે. અને આપણે જોઈએ કે આપણા વિદ્યાર્થીઓ, આપણે જે સ્ટુડન્ટ્સ હોય અને આપણે કેવું કે 10th અને 12thમાં ભણતા, તો આપણે ભણતા ત્યારે કેવું કે કોર્સ અલગ હતો. એ પછી ધીરે ધીરે નવી નવી શોધો થતી જાય અને નવી નવી બધા ઉપકરણો શોધાતા જાય, એમ બધા કોર્સ જે છે બધા ચેન્જ થતા જાય. તો આપણે પણ ભણતા ત્યારે એવી સિસ્ટમ હતી કે આપણે 10th અને 12th પછી 3 કે 4 years પછી પાછો આખો કોર્સ જે છે એ ચેન્જ થાય. આપણે બધાએ જોયેલું ને જાણેલું જ હશે, યુનિવર્સિટીમાં પણ બધા એવી રીતે ઇવન ડોક્ટરની જે ડિગ્રી લેવાની હોય તો હવે જેમ જેમ નવી નવી શોધો થતી જાય એમ બધા જે કોર્સ છે એ ધીરે ધીરે ચેન્જ થતા જાય. પણ આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ભગવદ્ ગીતા જે છે એ ભગવાને 5000 વર્ષ પહેલા કહી દીધેલી છે. અને એનું જ્ઞાન જે છે એ વખતે પણ લોકોએ લીધું અને ભગવાને તો કીધેલું, આ પહેલા પણ આપી દીધેલું, સૂર્ય ભગવાનને આપ્યું છે, એ પછી મનુ, એ પછી ઈશ્વાકુ. તો એ રીતે અને એ પછી પણ આપણે અત્યારે પણ લઈ રહ્યા છીએ અને હજી તો આવનારી પેઢીઓ પણ આગળ લેશે. તો આ જે જ્ઞાન જે છે એ અલગ અલગ ફિલ્ડમાં, એટલે એવું નથી કે આપણે એ આગળના જે આવનારી પેઢીઓ છે એ નહીં લે, પણ આ જે જ્ઞાન છે મૂળભૂત ચેનલ એટલે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવેલું છે. અને હજી તો યુગોના યુગો સુધી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ બધા લેતા રહેશે. તો આપણે આ પ્રભુવાદ કહે છે કે આ વ્યવહારુ જ્ઞાન છે અને પ્રેક્ટિકલ લાઈફમાં ઉતારવા જેવું, જીવનમાં ઉપયોગી કહી શકાય એવું આ જ્ઞાન છે. તો અત્યારે તો એકચ્યુઅલી બધા બિચારા છોકરાઓ જે સ્કૂલોમાં ભણતા હોય એમાં કેવું કે x પ્લસ વાય ઇઝ ઇક્વલ ટુ XY અને a પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ AB અને x1 પ્લસ y1 ઇઝ ઇક્વલ ટુ XY2. અને આ બધું જે ભણાવવામાં આવે છે ને છોકરાઓને, અને એ છોકરાઓને ભણાવીને એ પછી જીવનમાં તો એ કામ લાગતું જ નથી ક્યારે પણ. હું જયારે ભણતી ને ત્યારે મને એ બધું આવે ને ત્યારે મને એટલો કંટાળો આવે ને, જે મને કહેવાય ને કે મારું મગજ દાંડિયા રસ રમવા મંડી પડે કે આ શું ચાલી રહ્યું છે, મને કઈ સમજણ જ ન પડે. પણ અત્યારે છોકરાઓ એમાં એટલા અટવાતા રહે છે. પણ આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને ખરેખર સિલેબસમાં આવવું જોઈએ. અને ભગવાન જે નાના બાળકોથી માંડીને અત્યારે પહેલાના તો જો ભગવાને વર્ણાશ્રમની વ્યવસ્થામાં બધું કેવી રીતે બ્રહ્મચર્ય પછી ગૃહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થાશ્રમ ને પછી સંન્યાસાશ્રમ. અને બ્રહ્મચર્યમાં એવું હતું કે પહેલા જે 1 થી 25 વર્ષ હોય ત્યારે આ બધા શાસ્ત્રોનું જ્ઞાન આપવામાં આવતું. એટલે આ શાસ્ત્રોનું જ્ઞાન લઈ અને પછી ગૃહસ્થાશ્રમમાં વ્યક્તિ આવે ત્યારે કેવું કે ગૃહસ્થાશ્રમમાં આવે ત્યારે વ્યક્તિને ખબર હોય કે મનુષ્ય જીવનનું ધ્યેય શું છે, મારે કેવી રીતે જીવવાનું છે અને મારે શું કરવાનું છે, મારે કયા કાર્યો કરવાના છે, એ બધું ખબર રહેતી. એટલે આ જે છે, પણ અત્યારે તો આ બધું કઈ શક્ય જ નથી. આખું અપભ્રંશ થઈ અને અત્યારે તો શું હાલત થઈ ગઈ છે. અને આ જે અંગ્રેજો અને જે મોગલો આવ્યા એને તો આપણી શ્રદ્ધાની નાશ કરી નાખી છે. એટલે તો આ જે જ્ઞાન જે છે એ ભગવદ્ ગીતાનું જ્ઞાન એ વ્યવહારુ ઉપદેશ પુસ્તક છે. એ પછી પ્રભુપાદ કહે છે કે વ્યક્તિએ ઊંડાણમાં ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવો જોઈએ, જે આપણી બાહ્ય પ્રવૃત્તિને સંચાલિત કરવામાં મદદ કરશે. હવે બાહ્ય પ્રવૃત્તિ એટલે શું? તો બાહ્ય પ્રવૃત્તિ એટલે આપણે જે આપણી ભૌતિક ઇન્દ્રિયો દ્વારા આપણે જે કાર્યો કરી રહ્યા છીએ એને બાહ્ય પ્રવૃત્તિઓ કહે છે. પ્રભુપાદે બાહ્ય પ્રવૃત્તિઓને આ નામ આપ્યું છે. બાહ્ય પ્રવૃત્તિ એટલે આપણે જે શરીરની ઈચ્છાઓ માટે થઈ અને જે આપણે કાર્યો કરીએ છીએ એને બાહ્ય પ્રવૃત્તિઓને સંચાલિત કરવામાં મદદ કરશે એવું પ્રભુપાદ અહીંયા કહી રહ્યા છે. તો આપણે આ
એવો અત્યારે તો એવો આપણી પાસે ટાઈમ નથી કે આપણે બધા વેદો પુરાણો ઉપનિષદો વાંચી શકવાના છીએ, પણ ખાલી ભગવદ્ ગીતાનું પણ જ્ઞાન લઈશું. ભગવદ્ ગીતાને શાસ્ત્રોનો રાજા કીધો છે, એટલે આપણા માટે પ્રભુપાદ જે ખૂબ સરસ કેપ્સ્યુલ ભગવદ્ ગીતા લઈને આવ્યા છે ને એમાં એમને ઉપનિષદો, પછી બ્રહ્મ સંહિતા, કઠ ઉપનિષદ, પછી બધા પુરાણો, વેદો અને એ બધાના અમુક જે મહત્વના શ્લોકો જે છે એ બધા ભગવદ્ ગીતામાં ટાંક્યા છે. એમને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં ભગવદ્ ગીતાને માં એમને લીધા છે મહત્વના શ્લોકોને. તો ખૂબ સરસ આપણને કેપ્સ્યુલ ગીતા આપી છે ભગવાન શ્રીલા પ્રભુપાદે. તો આ રીતે આપણે ભગવદ્ ગીતાને ખરેખર વાંચવી જોઈએ અને એનું જે જ્ઞાન છે એને જીવનમાં ઉતારવું જોઈએ. એ પછી પ્રભુપાદ કહે છે કે તત્વજ્ઞાનના પ્રવાહને સમજવું જોઈએ, અલગતામાં નહીં. તો આપણે એમ વિચારીએ કે ભાઈ આ તો બધું બુઢાપાનું કામ છે અને ત્યારે બુઢાપો આવશે ને આ બધું કરીશું તો ચાલશે, પણ આપણને ખબર છે કે આપણને જન્મ ક્યારે ને મૃત્યુ ક્યારે છે એ તો આપણા હાથમાં નથી, અને મૃત્યુ ક્યારે આવવાનું છે એ પણ ખબર નથી. અને ભગવાને કીધું હતું, આપણે 8મા અધ્યાયમાં જોયું હતું કે આ પરીક્ષામાં પાસ થવું હશે તો ભગવાને કીધું હતું કે અભ્યાસ દ્વારા શક્ય બનશે. આપણો આર્ટ ઓફ ડાઈંગ એ 8મો અધ્યાય જે હતો એમાં ભગવાને કીધેલું કે અભ્યાસ દ્વારા તું આ કરી શકીશ, અને ખૂબ સરસ રીતે સમજાવેલું. તો ભૌતિક જગતના જે પ્રશ્નોના બધા સોલ્યુશન જે છે એ ભગવાને ભગવદ્ ગીતામાં આપ્યા છે, એટલે આપણે અલગતામાં જવું ન જોઈએ. અને આ રીતે તત્વજ્ઞાન એટલે આ પ્રવાહને જેમ આપણે નદીમાં કેવી સમુદ્ર મળી જાય ને, સમુદ્રમાં નદીઓ વહેતી રહે અને એ રીતે નદીઓનો પ્રવાહ કેવો વહેતો રહે છે, એવી રીતે આપણે પણ જે ભગવદ્ ગીતા છે એના પ્રવાહમાં આપણે ખેંચાવું ન જોઈએ, પણ આપણે એના કોન્ટેક્ટમાં રહેવાનું છે. આપણે ઓલવેઝ કોન્ટેક્ટમાં રહેવાનું છે ભગવદ્ ગીતાના. ભગવદ્ ગીતાને વાંચવાની છોડવાનું નથી. તો શંકરાચાર્ય, ભગવાન કૃષ્ણની કરુણા, શંકરાચાર્યજીએ આપણે 18 અધ્યાયનો જે પહેલો અધ્યાય આવે છે ત્યારે આપણે ગીતાનું મહાત્મ્ય જોતા હોઈએ છીએ. ગીતાનું મહાત્મ્ય આપણે શંકરાચાર્ય રચિત જે ગીતાજી છે, ગીતાનું મહાત્મ્ય છે એ આપણે લેતા હોઈએ છીએ. તો એમાં પહેલા શ્લોકમાં શંકરાચાર્યએ કીધું હતું કે ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુ યાદમ વાપ્નોતિ ભય શોકાદિ વર્જિતમ. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે, તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓમાંથી મુક્ત થાય છે. કેટલું સુંદર એક સ્ટેટમેન્ટ આપી દીધું શંકરાચાર્યજીએ કે ભય અને શોકમાંથી, ચિંતાઓમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ ભગવદ્ ગીતા વાંચીએ છીએ તો. એ પછી મહાભારતનો જે ઇતિહાસ એટલે મહાભારતનો જે ગ્રંથ છે તો ભગવદ્ ગીતા જે છે એ મહાભારતનો મધ્ય ભાગ છે, અને આ મધ્ય ભાગમાં 45 મિનિટમાં જે ભગવાને અર્જુનજીને કીધેલો છે, અને એમાં 700 શ્લોકોનો સમાવેશ છે. અને અર્જુનનો યુદ્ધ માટે ઇનકાર કરે છે, અને એ પછી હવે અર્જુનજીને તો કેટલા બધા સર્ટિફિકેટ ભગવાને આપી દીધા હતા, એ આપણે 18 અધ્યાય ક્લાસમાં જોયેલું. તો આ ગીતા જે છે એ કોના માટે હતી? હરે કૃષ્ણ. ભગવદ્ ગીતા કોના માટે છે? હરે કૃષ્ણ. આપણા બધા માટે છે. આપણા બધા માટે છે. યસ, આપણા બધા માટે છે. અને અર્જુનજીને સર્ટિફિકેટ કયા કયા આપ્યા હતા ભગવાને? હું તમને હિન્ટ આપું. ભક્તો સીમે સખા ચેતી, અનસૂય વે, અનગ કીધેલા ભગવાનને. એ પછી ભગવાનને અર્જુનજીને કીધા તું તો દૈવી ગુણો સાથે જન્મેલો છે. તો આ બધા સર્ટિફિકેટ ભગવાને આપેલા. તો અર્જુનજીને તો ભગવાને સર્ટિફિકેટ આપી દીધા હતા, અને તે છતાં પણ અર્જુનજી છે યુદ્ધ માટે ઇનકાર કરે છે અને ડિપ્રેશનમાં આવે છે. પણ આ ભગવદ્ ગીતા માટે ભગવાને આપણા માટે જીવોના અસ્તિત્વ પ્રત્યેની કરુણાથી ભગવાન ગીતા બોલે છે. અર્જુનજીને તો જરૂર હતી જ નહીં. અર્જુનજીનું તો કેરેક્ટર આપણે 18 અધ્યાયમાં સરસ રીતે સમજ્યા. અર્જુનજીનું કેરેક્ટર કેવું જબરજસ્ત ક્ષત્રિય હતા, અને
ભગવાને ગીતા આપણા માટે, ભગવાનને ખબર હતી, ભગવાન તો ભૂત ભવિષ્ય અને વર્તમાનના જ્ઞાતા છે, જ્ઞાનના પણ જ્ઞાતા છે. અને એકચ્યુઅલી ભગવાને તો યોગ માયામાં નાખ્યા હતા અર્જુનજીને, પણ યોગ માયામાં કેમ નાખ્યા? ભગવાનને ખબર હતી કે હવે આ યુદ્ધ થશે અને એ પછી મારો અહીંયાથી ધરાતલ ઉપરથી જવાનો સમય, એમના ધામમાં જવાનો સમય આવી જશે. અને એ પછી જો આ જે સમાજ અને કાયદો વ્યવસ્થા કેવી રીતે જળવાશે, કયા જ્ઞાન દ્વારા જળવાશે? તો એટલે માટે ભગવાને, અને આ જે પરંપરા હતી, જે ભગવદ ગીતાની પરંપરા, એ વચ્ચે તૂટી ગયેલી. આપણે એ પણ જાણીતું અધ્યાયમાં કે પેલા ભગવાને સૂર્ય ભગવાનને કહી હતી ગીતા, પછી એટલે ત્યારે તો કેવું કે બધા અલગ અલગ ગ્રહોના અધિષ્ઠાતા દેવો હોય, અને એ પછી એ બધા ગ્રહોના ની જે પ્રજા હોય એનું રક્ષણ કરે, અને એ રીતે. તો અને પછી રાજાઓ, મહર્ષિઓ, મહાત્માઓ, એના માટે ભગવાને જ્ઞાન આપેલું. અને એ પછી સૂર્ય ભગવાને એમના પુત્ર મનુને આપ્યું, એ પછી મનુએ ઈક્ષ્વાકુ રાજાને આપ્યું. અને આ જે રાજાઓ ભગવદ ગીતાનું જ્ઞાન લઈ અને આ યોગનું જ્ઞાન લઈ અને એ પછી પ્રજાનું એ રીતે રક્ષણ, પાલનહાર કરતા અને સમાજમાં કાયદો અને વ્યવસ્થા જળવાતા. પણ કાળક્રમે આ જે પરંપરા તૂટી ગઈ, એટલા માટે ભગવાને ને ખબર હતી કે હવે તો મારો અહીંયાથી જવાનો ટાઈમ આવી ગયો છે. એટલા માટે ભગવાને અર્જુનજીને યોગ માયામાં નાખ્યા. અને આ યોગ માયામાં નાખી અને ભગવાને અર્જુનજીને જ કેમ ચૂન્યા છે ભગવદ ગીતામાં કહેવા માટે? તો એ ભગવાન અર્જુનજી જે છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે અને ભગવાનના મિત્ર છે, ભક્ત છે. એટલા માટે ભગવાને અર્જુનજીને ભગવદ ગીતા કહેવા માટે ભગવાને અર્જુનજીને કહ્યું છે. એટલા માટે અને યોગ માયામાં નાખ્યા પાછા. અને એ કેમ કે આપણા જીવો માટે, આપણે મનુષ્યો માટે ખાસ, તો કે આપણને તો બુદ્ધિ આપી, આટલું શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું, અને એ પછી આપણે સમજી જવું જોઈએ કે આપણું જીવનનું ની સાર્થકતા આપણે શેમાં લાવવાની છે, મનુષ્ય જીવનનો ધ્યેય શું છે, આપણે સમજી લેવાનું છે. તો એ જીવોના અસ્તિત્વ પ્રત્યેની કરુણાથી ભગવાન ગીતા બોલે છે. તો આપણી જે ગીતા, ભગવદ ગીતા છે, એ આપણા બધા માટે છે. અર્જુનજી માટે તો હતી જ નહીં, કેમ કે અર્જુનજીને તો ભગવાને કેટલા બધા સર્ટિફિકેટ આપી દીધા છે કે તું મારી ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. પછી નિષ્પાપ કહીને કેટલું એનો મોરલ એમનું વધારે છે કે તું નિષ્પાપ છે, પાપ મુક્ત છે, ભગવાને કીધેલું. એ પછી દૈવી ગુણો સાથે જન્મેલો છે તું, એમ પણ સર્ટિફિકેટ ભગવાને કહી દીધેલું, આપી દીધેલું, સાઇન કરી નાખી હતી. આપણે ઓલું કહેવાય ને, આમ ઓલા કોર્ટમાં કેવો કે આમ ઓલો જે જજ હોય આમ કેવું થપ્પો મારે ને, એવી રીતે. તો ભગવાને તો આવી રીતે. તો આપણે આ જે અધ્યાય જે છે એમાં સમજવાનું છે આપણે, જે કુરુ પરિવાર જે છે એ 9:15 થયા છે, આપણે થોડું ફાસ્ટ જઈશું. તો કુરુ પરિવાર જે છે એ સ્ટાર્ટિંગ જે છે એ ગંગા અને શાંતનુ ના પુત્ર ભીષ્મ. હવે ગંગા અને શાંતનુ ના જ્યારે વિવાહ થયા ત્યારે ગંગાજીની એવી પ્રતિજ્ઞા હતી કે શાંતનુ મહારાજને કે છે કે આપણા જે પુત્રો હશે અને પછી પુત્રોનો જ્યારે આપણા પુત્ર થશે ત્યારે હું નદીમાં વહાવી દઈશ, અને એ નદીમાં વહાવું ત્યારે તમારે કંઈ મને પૂછવાનું નહીં. તો અને આ રીતે ગંગા અને શાંતનુ ના પુત્રો થાય છે, અને પછી એ પુત્રને વહાવતા હોય છે. હવે શાંતનુ હવે પિતા તરીકે આવા નવા જન્મેલા બાળકને જ્યારે નદીમાં વહાવી દે, આ જે સિરિયલો આપણે જોઈ હતી, મહાભારતની સિરિયલ આવતી હતી, એમાં આઈ થિંક બધાને ખબર હશે કે ગંગાજીએ લગભગ પુત્રોને વહાવી દીધા, અને એ પછી 7 પુત્રો, અને પછી 8મા પુત્ર જે ભીષ્મ આવે છે ત્યારે શાંતનુથી રહેવાતું નથી કે હવે તમે આ શું કરી રહ્યા છો, કેમ આવી રીતે નદીમાં વહાવી રહ્યા. એટલે આની પણ એક બધી કથાઓ છે, એ બધી મહાભારતમાં આપેલી છે, પણ અત્યારે આપણે અહીંયા ડિટેલમાં નહીં જઈએ, આપણે ભગવદ ગીતાને સમજવાની છે. પણ આ થોડુંક એક આપણને એક બધી પરિચય મળી રહે એના માટે અહીંયા આપણે લીધેલું છે.
તો ગંગા અને શાંતનુ થકી આ ભીષ્મ, અને એ પછી ભીષ્મના જન્મ પછી ગંગાજી જે છે એ શાંતનુએ એમને પૂછ્યું કે ભાઈ તમે આવું કેમ કરી રહ્યા છો, એટલે એ ગંગાજીની જે પ્રતિજ્ઞા હતી શાંતનુ મહારાજે તોડી નાખી. એટલા માટે પછી એ પછી ગંગાજી જે છે એ જતા રહે છે એમના ત્યાંથી, અને એ પછી ભીષ્મ જે છે એ શાંતનુ અને ભીષ્મજીની પણ પ્રતિજ્ઞા હોય છે બ્રહ્મચર્યની, અને એક દેવવ્રત નામથી પણ એ ઓળખાય છે ભીષ્મ પિતામહ. એ પછી શાંતનુ અને સત્યવતી, સત્યવતી એટલે મત્સ્ય કન્યા. હવે ગંગાજી જતા રહ્યા એ પછી શાંતનુ એક વાર એવું થાય છે કે નદી કિનારે વિહાર કરતા હોય છે, અને ત્યારે મત્સ્ય કન્યાને સત્યવતીને જુએ છે, અને એ પછી એમની આંખો મળે છે, અને એ પછી શાંતનુ અને સત્યવતીથી એમને ચિત્રાંગદા અને વિચિત્ર વીર્ય, ચિત્રાંગદા નામની પુત્રી થાય છે, અને વિચિત્ર વીર્ય નામનો આજે અહીંયા જોઈ રહ્યા છીએ આપણે, ચિત્રાંગદા અને વિચિત્ર વીર્ય. તો ચિત્રાંગદા જે છે એ બીમારીના કારણે મૃત્યુ પામે છે, અને આ વિચિત્ર વીર્ય જે છે એ પણ લગભગ ખરાબ આદતોથી વ્યસ્ત હોય છે. અને એ પછી ભીષ્મ પિતામહની તો બ્રહ્મચર્યની જે પ્રતિજ્ઞા હોય છે એટલા માટે એ વિચિત્ર વીર્ય માટે થઈ અને અંબિકા અને અંબાલિકા અને અંબાલિકા અને અંબિકા ત્રણ જે કન્યાઓને અપહરણ કરીને લઈ આવે છે લગ્ન કરાવવા માટે થઈ, અને એમાં એ પછી અંબા જે છે એ એમને કહે છે ભીષ્મજીને કે મારે વિચિત્ર વીર્યની સાથે લગ્ન નથી કરવા, મારે તમારી સાથે જ લગ્ન કરવા છે. પણ ભીષ્મ પિતામહની તો બ્રહ્મચર્યની જે પ્રતિજ્ઞા હોય છે એ પછી જે અંબિકા જે છે, અંબા છે એ વિરોધ કરે છે અને વિચિત્ર વીર્યની સાથે લગ્ન કરવા માટે. એટલે અંબા એ પછી પરશુરામ એના ગુરુ પાસે જાય છે, અને એ પછી પરશુરામ પણ સમજાવે છે ભીષ્મને કે તમે મેરે લગ્ન કરી લો અંબા સાથે, પણ ભીષ્મ તો એકદમ ના પાડે છે કે નહીં, મારે તો મારું વ્રત જે છે એ તો હું પ્રતિજ્ઞા જે છે એ હું પાડીને જ રહીશ. અને એ પછી પરશુરામ અને ભીષ્મનું યુદ્ધ થાય છે. પણ અહીંયા વિચિત્ર વીર્ય અને વિચિત્ર વીર્યના પછી અંબિકા અને અંબાલિકા સાથે લગ્ન થાય છે, અને એ વિચિત્ર વીર્યના લગ્નથી કોઈ પુત્ર થતા નથી. તો આ જે વિચિત્ર વીર્ય છે એના અંબિકા અને અંબાલિકા સાથે લગ્ન થાય છે, પણ એનાથી કોઈ પુત્ર નથી થતા. હવે એવું થાય છે કે વ્યાસદેવ કોણ છે? તો એ શાંતનુ અને સત્યવતીના લગ્ન પહેલાની ઘટના છે કે એ પરાશર મુનિ અને સત્યવતી એ બેના મિલનથી આ વ્યાસદેવ પુત્ર તરીકે થાય છે. અને વ્યાસદેવ જે છે એ નિયોગની પદ્ધતિ એટલે પુરુષ અને સ્ત્રીના મિલન વગર, નિયોગ એટલે છે કે શક્તિથી વ્યાસદેવ અંબિકા અને વ્યાસદેવની સાથે અંબિકાથી પુત્ર થાય છે એ ધૃતરાષ્ટ્ર થાય છે. અને એ પછી વ્યાસદેવ અને અંબાલિકાથી પાંડુ થાય છે, પાંડુ પુત્ર. હવે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીથી પછી દુર્યોધન અને આ દુશાલા, દુશાસન અને 98 પુત્રો એટલે 100 કૌરવો થાય છે. ને એ પછી કુંતી અને પાંડુ દ્વારા 5 પાંડવો પુત્ર તરીકે, અને એક કર્ણ પણ હોય છે સૂર્યપુત્ર. પણ પાંડવો જે છે એ દેવોના અંશ હોય છે. લગભગ આપણે બધાને ખબર જ છે કે યુધિષ્ઠિર, ભીમ, અર્જુન એ 3 પુત્રો જે છે પાંડુ અને કુંતી માતાના છે. અને એ પછી પાંડુ અને માદ્રી સાથેના લગ્નથી જે નકુલ અને સહદેવ એ પુત્રો થાય છે. એટલે એ 5 પુત્રો જે છે એ પાંડુ પુત્ર કહેવાય છે. અને કુંતી માતાનો એક સૂર્યપુત્ર કર્ણ પણ હોય છે. એ પછી 5 પાંડવો દ્વારા, દ્રૌપદી દ્વારા 5 પુત્રો થાય છે. અને અર્જુન અને સુભદ્રાના લગ્ન થકી અભિમન્યુ પુત્ર થાય છે. અને અભિમન્યુ અને ઉત્તરાના પુત્ર પરીક્ષિત, અને પરીક્ષિત મહારાજનો પુત્ર જન્મજય. તો આ રીતે, અને આ એક જે બહેન ભગવાન કૃષ્ણ, બલરામ એટલે એમના મોટા ભાઈ, અને બહેન સુભદ્રા,
અને આ સુભદ્રા ભગવાનની બહેન સુભદ્રા છે, અને અર્જુન અને સુભદ્રાના લગ્નથી એક અભિમન્યુ કરીને પુત્ર થાય છે. તો આ બધી એક જે કથા છે એ પણ આપણને લગભગ ખબર જ છે. તો આપણે આગળ જઈએ. તો ભગવદ્ ગીતાના આ જે અધ્યાયો જે છે એનું વિભાજન કરેલું છે. તો અધ્યાય 1 થી 6 છે એ કર્મયોગ કહેવાય છે, અધ્યાય 7 થી 12 ભક્તિયોગ કહેવાય છે, અને અધ્યાય 13 જે છે, અધ્યાય 13 થી 18 અધ્યાય જે છે એ જ્ઞાન યોગ કહેવાય છે. એ આપણે સરસ રીતે સમજી ગયા. તો ભક્તિયોગ શ્રીમદ ભગવદ્ ગીતાની મધ્યમાં કેમ છે તેનું કારણ આચાર્યએ આપ્યું છે કે આ જે 4 કારણો આપ્યા છે, તો ભક્તિ એ રહસ્ય છે, અને ખૂબ જ રહસ્ય અને શાસ્ત્રોનો સાર છે ભક્તિ. તો ભક્તિની પ્રાપ્તિ થવી એ ખૂબ જ દુર્લભ છે. એ આપણે 18 અધ્યાયના ક્લાસમાં પણ આપણે જોયું. તો અને અધ્યાય 3 અને 5માં ભગવાને કર્મયોગ કીધો. કર્મયોગમાં પણ ભગવાને બુદ્ધિયોગ દ્વારા કર્મ કરવાનું કહ્યું. આખી ભગવદ્ ગીતામાં આપણે જોયું કે ખાલી આપણે સારે પુણ્ય કર્મો કરીશું તો નહીં ચાલે, આપણે ખાલી જ્ઞાન યોગ લઈ લીધો તો પણ નહીં ચાલે. તો આપણે કર્મ જ્ઞાન અને ભક્તિનો સમન્વય થવો જોઈએ આપણા જીવનમાં. તો આ જ્ઞાનને જે છે આપણે, અને એ પછી પણ જ્ઞાન યોગ પણ આવી ગયો, આપણે સારા ભગવાન માટે કર્મ પણ કર્યા, જ્ઞાન પણ લીધું, પણ જો ભગવાનની ભક્તિ નહીં કરીએ અને નવતા ભક્તિ સેવા દ્વારા આપણે આપણો સંબંધ ભગવાન સાથે ગાઢ સંબંધમાં નહીં જોડાઈએ, અને ત્યાં સુધી આપણે આ 3 ગુણો, એટલે આપણે જે પ્રકૃતિના ગુણો જોયા હતા, સત્વ રજસ અને તમસ, તો એનાથી ઉપર આપણે આવી શકીશું નહીં. એટલે આપણને ભક્તિયોગ ભગવાને શેના માટે કીધો? આપણને સરળ રસ્તો બતાવ્યો, આપણે લિફ્ટ આપણને આપી ભગવાને, એમના ધામમાં જવા માટેની લિફ્ટ છે ભક્તિયોગ. તો એટલે ભક્તિ રહસ્ય છે, અને એ રહસ્યને ભગવાને વચ્ચે રાખ્યું છે. જેવી રીતે રાજાની સવારી જતી હોય તો એ રાજા કેવો મધ્યમાં હોય, એમનો જે રથ હોય એ મધ્યમાં હોય, આગળ અને પાછળ સવારી ચાલતી હોય. આપણે ઘણીવાર આપણે વડાપ્રધાનનો પણ આપણે ક્યારેક આવતા હોય આપણા શહેરમાં કે એમાં, તો પણ વડાપ્રધાનની જે ગાડી હોય એ વચ્ચે હોય, અને આજુબાજુ એમના જે ઓલા કહેવાય કે ભાઈ બધા જે એલા સિક્યોરિટી ગાર્ડ હોય એ બધા એની ગાડીઓ ને બધું ચાલતું હોય. તો આ રીતે ભક્તિયોગ જે છે એ વચ્ચે રાખ્યો છે, કેમ કે ભક્તિયોગ છે એ ઘરેણા જેવો છે, અને એ ભક્તિની પ્રાપ્તિ બહુ દુર્લભ છે, અને ભક્તિ રહસ્ય છે. એટલા માટે ભગવાને એને વચ્ચેમાં રાખ્યો છે, અને ઘરેણું છે ભક્તિયોગ. એટલે આપણે ઘરેણાને કેવી રીતે બોક્સમાં સાચવીએ છીએ, તો એવી રીતે ભક્તિયોગને પણ ભગવાને વચ્ચે મૂક્યો છે. અને આ રીતે જીવનમાં આપણા ભક્તિનું કર્મ જ્ઞાન અને ભક્તિનો સમન્વય થવો જોઈએ. તો શીલા પ્રભુપાદની જે ટિપ્પણીઓ જે છે એ આ બધા આચાર્યોના આધારે શીલા પ્રભુપાદે કરેલી છે. તો શીલા બલદેવ વિદ્યાભૂષણજી, શીલા શ્રીધરાજ સ્વામી, શીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર અને શ્રીપદ રામાનુજાચાર્ય. હવે આમાં જે શીલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એમને આપણે જે મંગલા આરતી કરીએ છીએ સવારે, ખૂબ સુંદર, સંસાર દાવા નલલિઢ લોકા ત્રણય કારુણ્ય ઘનાગનત્વમ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણર્નવશ્યમ વંદે ગુરો શ્રી ચરણારવિંદમ. તો આ એ જે મંગલા આરતી જે છે એ આ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે આપેલી છે. ખૂબ સુંદર મંગલા આરતી છે, ખૂબ ભાવવાળી છે, તો કરવી જોઈએ જરૂરથી. આપણે ભગવદ્ ગીતામાં 700 શ્લોકનું વિભાજન છે. 574 શ્લોક ભગવાન બોલ્યા છે, અર્જુન 84 શ્લોક બોલ્યા છે, અને સંજય છે 41, અને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક બોલ્યા છે. તો 1 થી 27માં યુદ્ધની તૈયારીઓ, અને 28 થી 46 શ્લોકમાં અર્જુનની શંકાઓનું વર્ણન છે. અને તો આપણે પહેલો શ્લોક જે છે આજનો ધૃતરાષ્ટ્ર બોલે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુસવ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો ધર્મક્ષેત્ર, એક તો ધૃતરાષ્ટ્રજી જે છે સંજયને પૂછે છે, અને અત્યારે એમના મહેલમાં બેસી અને પૂછે છે. ને ધૃતરાષ્ટ્ર નો ધર્મક્ષેત્ર, એક તો જે છે કુરુક્ષેત્રનો પ્રભાવ એ ધર્મક્ષેત્ર છે, એટલે એક તો જીત નક્કી છે. ધૃતરાષ્ટ્રની ભય અને ચિંતાઓ, તો એ ધૃતરાષ્ટ્ર છે એકચ્યુઅલી તો અંધ હતા, પણ એ આધ્યાત્મિક રીતે પણ અંધ હતા.
બીજું એ કે પોતાના પુત્રો વિજય માટે શંકાશીલ હતા. કેમ કે ધર્મક્ષેત્ર હતું અને આ ક્ષેત્રનો ઉલ્લેખ એકચ્યુઅલી વેદોમાં સ્વર્ગના નિવાસી તરીકે થયેલો છે, નિવાસીઓ માટે તીર્થ સ્થળ તરીકે થયેલો છે અને પવિત્ર સ્થળનો યુદ્ધના પરિણામ પર એકચ્યુઅલી પ્રભાવ પડશે એટલે આ ધૃતરાષ્ટ્ર છે એ ભયભીત થયેલા છે. ધૃતરાષ્ટ્રને ભય શેનો છે? કેમ કે એ ભૌતિક દ્રષ્ટિથી વિચારે છે. એમનો પુત્ર મોહ પછી છે કે એ જાણતા હતા કે પાંડવો છે એ પુણ્યાત્માઓ છે, જન્મથી ધર્મની સાઈડે હતા, ન્યાયની સાઈડે હતા અને ધર્મક્ષેત્રનો પ્રભાવ જે છે દેખીતી રીતે જ ધર્મની સાઈડ જે હોય એનો થવાનો હતો. તો આ રીતે અને એ પાછા સારી પેટે જાણતા પણ હતા કે પોતાના પુત્રો જે છે ધર્મની બાબતમાં પણ પોતાની જેમ જ અંધ છે. ઇવન સામેની સાઈડ ભગવાન શ્રી કૃષ્ણ છે એ પણ ધૃતરાષ્ટ્ર છે એ જાણતા હતા. તો અને એ પોતે જાણતા હતા કે મારા પુત્રો જે છે એ સમાધાન કોઈ કાળે કરવાના નથી. તો આ રીતે આ બધું ખૂબ જ સારી રીતે જાણતા હતા કે અને આ આટલી બધી વિગતો જાણતા હતા તે છતાં પણ પુત્ર મોહમાં અને જેને કહેવાય ને કે આપણે ભૌતિક દ્રષ્ટિ ભૌતિક ઇન્દ્રિયોથી વિચારતા હતા. હવે આમ ભય જે છે એમને ભય ધૃતરાષ્ટ્રને ભય લાગે છે, શંકા થાય છે કે મારા પુત્રોનો વિજય થશે કે નહીં. તો હવે આ ભય લાગવાનું કારણ શું છે? ભય આપણને કઈ ભય ક્યારે લાગે આપણને? હરે કૃષ્ણ, કોણ કહેશે આપણે ભય ક્યારે લાગે આપણને? યસ, પૂજન રાવલ હોય, મોહ હોય, માયા હોય, કઈ વસ્તુ ગુમાવી દેવાનું વિચાર આવતા હોય ત્યારે ડર લાગે, વિશ્વાસ ના હોય ત્યારે ડર લાગે છે. યસ, બીજા કોઈને કઈ કેવું છે? આપણે જ્યારે કાર્ય આપણે ખોટું કર્યા હોય, કામ ખોટું કરીએ કર્યું હોય તો. ત્યારે યસ, ખોટું કામ કરીએ ખોટું ત્યારે. કામ કરીએ ત્યારે કોણ બોલ્યું ખોટું કામ કરીએ ત્યારે? હું જ્યોતિ સાકરિયા. જીમી યસ, હા, બધાના જવાબો સાચા છે, ખૂબ સરસ. તો જે ધૃતરાષ્ટ્ર છે એ ખોટું કામ કરી રહ્યા છે. એમને એમના પુત્રોની કપટ નીતિને પ્રોત્સાહન આપ્યું છે અને એમને ખબર છે કે આ સાચું નથી, તે છતાં પણ એ જે કે એમની પુત્રોની જે કપટ નીતિ છે એમને ક્યારે એમના પુત્રોને સજા નથી આપી. જ્યારે દુર્યોધને વિષ આપી ભીમને અને ભીમને સમુદ્રના પાણીમાં ફેંકી દીધો છે, તે છતાં પણ એમને એમની દુર્યોધનની ભૂલને સ્વીકારી નથી અને એટલો પુત્ર મોહમાં અંધ છે. એટલા માટે આપણે એ જે ભય જે છે, હવે અર્જુનનો જે ભય છે આપણે જાણી ગયા છીએ, એટલે હવે આપણે સીધા પોઈન્ટ ઉપર આવીશું કે અર્જુનનો જે ભય છે એ શેના માટે છે? હરે કૃષ્ણ. અર્જુનને પણ ભય લાગ્યો છે અને ધૃતરાષ્ટ્રને પણ ભય લાગ્યો છે. યસ, અર્જુનને કુટુંબીજનોને ખોવાનો ડર છે. યસ, હા. બીજું કોણ બોલતું હતું? એને અટકી ગયું. યસ, બોલો પ્રભુ. હું બોલતો હતો પણ સેમ આન્સર આપવાનો હતો. અર્જુનને બીક હતી કે એના ફેમિલી મેમ્બર્સ પર એટેક કરશે અને બીક હતી કે પોતાના ફેમિલી મેમ્બર પર કેવી રીતે હથિયાર ઉઠાઈ શકે અને કેવી રીતે મારી શકે એમ. બરાબર છે, ખૂબ સરસ. તો આ જે ભય છે એ ખૂબ જેને કહેવાય અર્જુનનો ભય છે. હવે અહીંયા જે અર્જુન જે છે એ ભક્ત છે ભગવાનના અને આ જે ધૃતરાષ્ટ્ર છે એ અભક્ત કહી શકીએ આપણે, ભગવાનના ભક્ત તો નથી. હવે આટલો બધો વિનાશ થવાનો છે એ અર્જુનજીને ખબર છે. અર્જુનજીએ કેવી કેવી દલીલો કરી છે એમને કે ભાઈ ભગવાનને કે હું લડી નહીં શકું, આટલો બધો વિનાશ થશે, કૌટુંબિક પરંપરાઓ નાશ થશે. યસ, અર્જુનના ન લડવાના કારણો પણ આપણે જાણ્યા હતા. કોણ કહેશે? કોણ? હરે કૃષ્ણ. અર્જુનને હા પાપ લાગે કારણો યસ, બરાબર છે. આનંદ હા, પછી પાપ લાગશે. યસ, ખૂબ સરસ. તો આ રીતે અર્જુને ન લડવાના કારણો પણ આપ્યા હતા. યસ માતાજી, ખૂબ સરસ. હા, થેન્ક યુ માતાજી. તો એટલે આજે ધૃતરાષ્ટ્રનો જે ભય જે છે એ
ખૂબ જ ખોટો ભય છે. ભૌતિક ઇન્દ્રિયો એકચ્યુઅલી છે ને, આપણે પણ અત્યારના બધા કળિયુગના ધૃતરાષ્ટ્ર જ કહેવાઈએ. આ થોડું કડવું લાગશે, પણ સત્ય ઓલવેઝ કડવું જ હોય છે. પણ આપણે પણ આવા ભયમાં જ જીવતા હોય છે. આપણે પણ બધા મોહમાં ફસાયેલા છીએ. કેવું કે ભાઈ આપણો ભૌતિક મોહ જે છે એ ખૂબ જ કે ભાઈ હવે આ જે ધૃતરાષ્ટ્ર હતા એમને રાજકીય સુખ ભોગવવાનો એક મોહ, પછી પુત્ર મોહ કહેવાય, એ પછી એમને પાંડુ અને પોતાના પુત્રોને પણ મામકા પાંડવાશ્ચૈવ અલગ પાડ્યા. એ પણ આપણે 18 અધ્યાયમાં જોયું હતું કે આ રીતે એમને ખબર હતી કે વિનાશ થવાનો છે આટલો બધો, પણ તે છતાં બી વિનાશથી એમને પડી નથી. એમને વિનાશ પ્રત્યે કોઈ લગાવ જ નથી. એ ભય શેના માટે કરે છે કે મારા પુત્રોનો વિજય થશે કે નહીં. એને પાછી બધી વિગતોની જાણ છે, કે ખબર છે કે ભાઈ મારા પુત્રો જે છે અંધ છે ધર્મની બાબતમાં, પણ સામે પક્ષે કૃષ્ણ પણ છે એ પણ જાણતા હતા. તે છતાં પણ એમને એ જે છે એ ભય અલગ છે. અને અર્જુનનો જે ભય છે એનો મહાવિનાશ થવાનો છે એનો ભય છે. અને અર્જુનજી જે છે એ દીર્ઘ દ્રષ્ટા હતા અને કેટલું વિચારે છે. દલીલો તો કેવી કરી છે ભગવાન સામે એમને કે હું કેવી રીતે મારીશ બધાને, અને પાછું પોતાના સૈન્યનો તો વિચાર આવે તો આવે, ઠીક છે, પણ સામેના સૈન્યમાં પણ એટલા હણાશે બધા, એનો પણ વિચાર ભગવાન માણસ ક્યારે કરે? મનુષ્ય જ્યારે એ ભક્ત હોય, એનામાં કરુણા હોય, ત્યારે એ વિચાર કરે. તો આ રીતે જે ભય જે છે લડાઈ અને આ પવિત્ર સ્થળનો એક તો પ્રભાવ, એ પણ એમને ખબર હતી કે ધર્મક્ષેત્ર છે, અને તે છતાં પણ એ ભયમાં આવે છે. અને આ રીતે અને આ જે ધર્મક્ષેત્ર છે સ્વર્ગના નિવાસીઓ માટે તીર્થ સ્થળ તરીકે, ત્યાં એટલા બધા તપ થયેલા હતા કે જ્યાં ત્યાં જે યુદ્ધ પણ થશે તો એ ધર્મની સાઈડ વાળાનું યુદ્ધ થશે. એટલે તો શ્રીમદ ભગવદ્ ગીતાને કેવી રીતે સમજવી જોઈએ? હરે કૃષ્ણ. કોણ કહેશે શ્રીમદ ભગવદ્ ગીતાને કેવી રીતે સમજવી જોઈએ? હરે કૃષ્ણ. હું હિન્ટ આપું છું. ભક્તો સીમે સખા ચેતી અનસૂય વે અનગ અને દૈવી ગુણો. યસ ડોક્ટર ધર્મિષ્ઠા. યસ માતાજી, બોલો તમે. ભગવદ્ ગીતાને કેવી રીતે સમજવી જોઈએ? ભક્ત બનીને યસ આપણે એક એક જણ બોલવાનું રાખીએ. યસ યસ ધર્મિષ્ઠા માતાજી. ભક્ત બનીને. જી ઓકે. બીજા કોને બોલવું છે? હેન્ડ રેઝ કરજો પ્લીઝ. અનસૂયવે ભક્ત. યસ ભક્ત તો પહેલા બનવું જોઈએ. અર્જુનની જેમ આપણે ભક્ત બનીશું તો આપણે ભગવદ્ ગીતાને સમજી શકીશું. એ પછી આપણે ભગવાને અર્જુનજીને કીધેલું કે તું મારી ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને આ જ્ઞાન આપી રહ્યો છું. તો આપણે આજે દૈવી ગુણો, આપણે કયા અધ્યાયમાં દૈવી ગુણો સમજ્યા હતા ખૂબ સરસ રીતે. આત્મ સત્વ સંશુદ્ધિ, અભયમ, એ બધા. યસ વિલાસ પ્રભુ રેઝ હેન્ડ કર્યો છે. યસ બોલો પ્રભુ. 16મો અધ્યાય માતાજી. યસ દૈવી અને આસુરી ગુણો. યસ ખૂબ સરસ. તો એમાં પહેલા જ ભગવાને અભયમ કીધેલું, ભય ન રાખવો જોઈએ. અને અભયમ એટલે શું? હરે કૃષ્ણ. અભયમ એટલે શું? ભય. હરે કૃષ્ણ. ખૂબ સરસ. બધા અભયમ એટલે આપણે ભગવાન ઉપરનો જ્યારે આપણે વિશ્વાસ અને દ્રઢ વિશ્વાસ આપણે જ્યારે આપણામાં આવશે કે નહીં, ભગવાન મારા માટે જે પણ કરે છે એ બરાબર છે, ભગવાન મારું બધું ભલું જ કરશે, અને એ જે વિશ્વાસ અને ટ્રસ્ટ આવે ભગવાનમાં, એ પછી આપણામાં અભયમનો જે ગુણ છે એ ડેવલપ થાય છે. તો આપણે એની ઉપર આગળ પણ ચર્ચા કરીશું. તો ભગવદ્ ગીતાને સમજવા માટે આપણે ભક્ત બનવું જરૂરી છે. ઇવન આપણે આજે દૈવી ગુણો
આપણે જે કેળવવા પડે એને એ દૈવી ગુણોનું પણ આપણે ધીરે ધીરે દૈવી ગુણો ક્યારે કેળવાશે કે જ્યારે આપણે ભગવદ્ ગીતાને જ્ઞાનને આપણે સમજીશું તો આપણામાં અને ભક્તિ નવતા ભક્તિ દ્વારા આપણે ભગવાનની ભક્તિ કરીશું ત્યારે આ ડેવલપ જ્યારે આ ગુણો ડેવલપ થવા આપોઆપ ડેવલપ થશે આપણામાં અને એ પછી ત્યારે આપણે ભગવદ્ ગીતાને અને આ જ્ઞાનને આપણે આત્મસાત કરી શકીશું તો ભગવદ્ ગીતાને સમજવા માટે આપણે આ જે બધી જે કહેવાય ને કે પ્રમાણ કે આપણી ક્વોલિટી કહેવાય કે એ રીતે ભગવદ્ ગીતાને આ રીતે આપણે સમજી શકીએ તો આપણે કોઈને ઈર્ષા ન કરવી જોઈએ અને તમને એમ થાય ને કે આપણે કોઈનું સુખ જોઈને કોઈની પ્રગતિ જોઈને જો તમને ઈર્ષા ન થાય ને ત્યારે સમજવાનું કે તમે ભક્ત બનવાની કોશિશ ભક્ત બનવા જઈ રહ્યા છો એ ખાસ સમજવાનું અને ભગવાને અનઘ કીધેલું કે આપણે જ્યારે જેમ જેમ મહામંત્રનો જાપ કરીશું એમ એમ આપણા શરીરના કલ્મશ ઓછા થતા જશે આપણા કર્મો બળતા જશે અને એ પ્રમાણે આપણે ધીરે ધીરે આપણે ભક્તિમાં અને ભગવાનના સાથેનો સંબંધ જે છે એ ગાઢ બનાવતા જઈશું ત્યારે આપણે આ ભગવદ્ ગીતાને આપણે સમજી સારી રીતે શકીશું અને આપણે આત્મસાત કરતા જશું ભગવદ્ ગીતાને આપણે સમજી તો હવે લેવલ 2 માં હવે આપણે 18 અધ્યાયના ક્લાસમાં પણ બેઝ સમજી ગયા અને ધીરે ધીરે હવે આત્મસાત કરવાનું છે આ જ્ઞાનને તો આ રીતે ભગવદ્ ગીતાને ખૂબ સરસ રીતે સમજવી જોઈએ શ્લોક 2 માં કીધું છે કે પાંડવોની લશ્કરી રચના સુધી પહોંચ્યા પછી દુર્યોધન દ્રોણાચાર્યનો સંપર્ક કરે છે અને દુર્યોધનને રાજા તરીકે સંબોધવામાં આવ્યો દુર્યોધન રાજા હોવા છતાં તેમણે સલાહ માટે સેનાપતિનો સંપર્ક કર્યો તો હવે આજે પાંડવોની બે સેનાઓનું કુરુક્ષેત્રમાં યુદ્ધ નક્કી થઈ ગયું બે સેનાઓ પણ આવી ગઈ અને એ સેનાઓમાં પાંડવોની સેના જોઈ અને એની જે વ્યૂહ રચના જોઈ અને જે દુર્યોધન જે છે એ ભય પામી ગયો છે અને હવે એ આપણે ગુરુ દ્રોણ પાસે ભય પામી અને ગુરુ દ્રોણ પાસે જાય છે અને ગુરુ દ્રોણને મેણા ટોણા મારે છે અને જે પાંડવોની સેનાના જે સેનાપતિ હતા એ દુષ્ટધુમ્ન હતા અને દુષ્ટધુમે પાંડવોની સેનાની વ્યૂહ રચના કરેલી આઈ થિંક આપણે એ કથા પણ ફર્સ્ટ અધ્યાયમાં જોઈ ગયા છીએ હું આઈ થિંક રિપીટ કરું કે ન કરું હરે કૃષ્ણ નહીં કરું તો ચાલશે ને રાજા દ્રુપદ અને ગુરુ દ્રોણનો જે રાજકીય ઝઘડો હતો એની જે કથા હતી એ આઈ થિંક બધાને હવે ખબર હશે કે એટલે ગુરુ દ્રોણને જે દુર્યોધન ટોણા મારે છે કે જો તમે તમારો શિષ્ય છે અને તમે જે વિદ્યા શીખવાડેલી છે દુષ્ટધુમ્નને અને એ દુષ્ટધુમ્ન જે છે એ અત્યારે પાંડવોની સેનાનો સેનાપતિ છે અને એને જો વ્યૂહરચના કેવી જબરજસ્ત કરી છે અને એવા ટોણા મારે છે તો એ ગુરુ દ્રોણને કહે છે કે એવી જે ઉદારતા એટલે કે દુષ્ટધુમ્ન જે છે ગુરુ દ્રોણને ખબર હતી કે દુષ્ટધુમ્ન જે છે મને મારવા માટે ઉત્પન્ન થયેલો છે તે છતાં પણ ગુરુ દ્રોણ જે છે યુદ્ધ વિદ્યા શીખવે છે એટલે દુર્યોધન જે છે અહીંયા ટોણો મારે છે ગુરુ દ્રોણને કે ભાઈ આવી ઉદારતા તમે યુદ્ધમાં નહીં કરતા તો આ રીતે અને દુર્યોધન જે છે એ પોલિટિક્સ રમે છે અને રાજનીતિ કરે છે અહીંયા બીજા અને ત્રીજા શ્લોકમાં અને ગુરુ દ્રોણને કહે છે અને કેવા ટોણા મોણા મારે છે અને આ રીતે અને એ પછી એ જે વૈદિક કાળમાં તો ગુરુઓનું સન્માન અને આદર એટલો થતો કે ગુરુઓનું કોઈ બોલ ઉઠાપી ન શકે પણ અહીંયા દુર્યોધન જે છે એ કેટલા નેગેટિવ ઓલા જે વાક્યો બોલે છે ગુરુ દ્રોણને તો હરે કૃષ્ણ પ્લીઝ મ્યુટ રાખજો તો દુષ્ટધુમ અને પાંડવોને એ કહે છે ગુરુ દ્રોણ દુર્યોધન જે છે ગુરુ દ્રોણને કહે છે કે આવી ઉદારતા તમે અહીંયા રાખતા નહીં યુદ્ધમાં હરે કૃષ્ણ 9:45 થવા આવ્યા છે તો આપણે શું કરવું છે આગળ જવું કે આપણે અહીંયા સ્ટોપ કરવું છે કે શું કરવું છે હરે કૃષ્ણ કે 10 o'clock સુધી બધાને ચાલશે તો હું આગળ લઈ લઉં પછી આપણે નહીં તો કાલે જોઈશું હરે કૃષ્ણ બધાને વાંધો નથી ને આપણે આગળ જઈએ પ્લીઝ હેન્ડ રેઝ કરજો જેને આગળ જવું હોય એટલે આપણે લઈ લઈએ શ્લોક થોડા આગળ હરે કૃષ્ણ ઓકે
તો આપણે જઈએ ને આગળ. ઓકે, ખૂબ સરસ. ઓકે, તો હવે અહીંયા જે છે અક્ષોહિણીની સેના, પાંડવોની સેના 7 અક્ષોહિણી હતી અને કૌરવોની જે સેના હતી એ 11 અક્ષોહિણી સેના હતી. તો હવે અહીંયા જે અક્ષોહિણી જે છે એનો એક જેને કહેવાય ને કે ઉલ્લેખ કરેલો છે કે એક અક્ષોહિણી સેનામાં 21,870 રથ હોય, એ પછી 21,870 હાથીઓ હોય, 65,610 ઘોડાઓ હોય અને લગભગ 1,09,350 પગપાળા સૈનિકો હોય, ત્યારે આ એક અક્ષોહિણી સેના બને. અને એવી રીતે 7 અક્ષોહિણી સેના પાંડવો પાસે હતી અને 11 અક્ષોહિણી સેના જે છે એ કૌરવો પાસે હતી. અને આપણને બધાને લગભગ કથા તો બધાને ખબર છે કે ભગવાન કૃષ્ણ પાસે અર્જુન અને દુર્યોધન જ્યારે મદદ માંગવા ગયા ત્યારે અર્જુને ભગવાનને માંગ્યા અને દુર્યોધને એમની નારાયણી સેના માંગેલી હતી. યસ, શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ, પ્લીઝ અનમ્યુટ કરીને બોલી દો બધા. ઓકે, આપણે ચાલુ રાખવું છે ને? હાજી હાજી. ઓકે જી. એ પછી સેનાનું કદ, એટલે આ એક સેનાનું કદ આપણે જોયું. એ પછી સેનાપતિ, તો પાંડવોના જે સેનાપતિ હતા એ દુષ્ટધુમ્ન હતા અને કૌરવોના સેનાપતિમાં ભીષ્મ, દ્રોણ, કર્ણ, શલ્ય અને દુર્યોધન. તો આ રીતે જેમ જેમ મૃત્યુ થતા ગયા કૌરવોની સેનામાં એમ આ જે સેનાપતિઓ હતા એ બધા ચેન્જ થતા ગયા. એ પછી જે છે કે મહારથીઓ, તો મહારથીમાં અર્જુન, તો મહારથીમાં પહેલા અર્ધરથી આવે, એ પછી આવે કે અર્ધરથી એટલે કમજોર યોદ્ધા સાથે લડી શકે એને અર્ધરથી કહેવાય. એ પછી આવે છે કે રથી, તો સામે એક રથી સામે લડી શકે એ રથી કહેવાય, એટલે એક જ રથ સામે લડી શકે એને રથી કહેવાય. એ પછી આવે છે કે અતિરથી, તો અતિરથી એટલે સામે 1000 રથ હોય અને લડી શકે એને અતિરથી કહેવાય. અને મહારથી એટલે કે ગમે તેટલા સામે હોય અને પહોંચી વળે એને મહારથી કહેવાય. તો અર્જુન જે હતા, હવે મહારથીઓમાં અહીંયા અર્જુન ને વર્ણવેલા છે, મહારથી કહેવાય છે અર્જુન. અને અતિરથીમાં કોણ છે? યુધિષ્ઠિર, ભીમ, દુષ્ટધુમ્ન, ઘટોત્કચ, સત્યકી અને યુયુત્સવ. તો આ રીતે જે પાંડવોની સેનામાં આ બધા અતિરથીઓ હતા અને કૌરવોની સેનામાં શલ્ય, સૌમદત્ત, ભૂરિશ્રવા, ભક્તતા, જયદ્રથ અને કૃતવર્મા. જયદ્રથ જે છે એ કૌરવોની જે બેન દુશલા હતી એના પતિ હતા જયદ્રથ. તો આ રીતે કૌરવોની સેનાના સેનાપતિઓ અલગ અલગ અને મહારથી અને અતિરથીનું જે વર્ણન છે એ છે. અને એ પછી નીચે જે છે એ બધા પેટા વિભાજનો છે. તો એમાં જે પાથી હોય, પાથી એટલે કે એક રથની સામે એક હાથી, અને પાથી જે હોય એમાં સૈનિકો સાથે ઘોડાઓ કેટલા હોય? તો 3 હોય. એ પછી પાયદળ સૈનિકો 5 હોય અને વિભાગના વડા એટલે કે એને સેનાપતિ પાથીપાલ કહેવાય. એ પછી આવી રીતે અલગ અલગ બધા પેટા વિભાજન જે છે અક્ષોહિણી સેનાના એ બધા દર્શાવેલા છે. તો આપણે આ બધી જે સ્લાઇડ છે એ કરીશું ગ્રુપમાં એડ, અને તમે બધા અભ્યાસ કરજો ઘરે. તો શ્લોક 4 અને 6 માં, 4 થી 6 અને 7 થી 9, તો એ શ્લોક જે 4 અને 6 માં ભગવાન કહે છે કે દુર્યોધન જે છે એટલો ભય પામ્યો છે કે હવે દ્રોણ પાસે પાંડવોની સેનાના વ્યક્તિઓનું વર્ણન કરે છે. એટલો બધો ભય પામી ગયો છે ને એ ભય પામી અને ગુરુ દ્રોણ પાસે જાય છે અને એ ભયમાં ને ભયમાં એ સામેવાળી સેનાની જે બધા જે યોદ્ધાઓ જે છે એનું વર્ણન ગુરુ દ્રોણ પાસે કરે છે. અને એમાં પહેલા જે છે એ ભીમ અને અર્જુનનું નામ લે છે. અને આ બધા યોદ્ધાઓને વિજયમાં વિઘ્નરૂપ હોય એટલે એમના નામ કહે છે કે ભાઈ આ બધા જે યોદ્ધાઓ છે, ભીમ છે, અર્જુન છે, એ બધા વિઘ્નરૂપ છે એવું જણાવે છે ગુરુ દ્રોણને. અને યુયુધાન, વિરાટ, દ્રુપદ રાજા આ બધાના નામ બોલે છે કેમ કે એ જાણતો હતો કે બધા યોદ્ધાઓને જીતવા પણ મુશ્કેલ છે અને આ બધા મહારથીઓ છે એટલે
ગુરુ દ્રોણને ગણાવે છે કે ભાઈ સુભદ્રાના પુત્રો પણ છે, અભિમન્યુ પણ છે, દ્રૌપદીના પુત્રો છે. એ પછી દ્રૌપદીના 5 પુત્રો હતા, દરેકથી એક એક પુત્ર થયેલા, દરેક એક એક પાંડવથી એક એક પુત્ર થયેલા હતા દ્રૌપદીને. તો આ બધા મહારથીઓ છે અને દુર્યોધનને ખબર હતી કે મારું મૃત્યુ થશે તો એ ભીમના હાથે થવાનું છે. કેમ કે જ્યારે ધ્રુત જે જુગાર ખેલાયો ત્યારે અને જ્યારે હાર્યા પાંડવો અને ત્યારે ભીમે પ્રતિજ્ઞા લીધેલી દુર્યોધનની ત્યાં રાજસભામાં, એ ધ્રુત સભામાં, અને ભીમે કીધેલું કે હું દુર્યોધનને મારી અને એનું લોહી જે હશે એના લોહીથી હું દ્રૌપદીના વાળને શુદ્ધ કરીશ, તો એ રીતે અને ધોઈશ એના વાળને. તો આ રીતે ભીમની પ્રતિજ્ઞા એને લીધેલી હતી. એટલે એને ખબર હતી કે મને મારી શકે એવો છે તો એ ભીમ છે. એટલે ભીમ અને અર્જુનનું નામ બોલે છે. એ પછી જ્યારે અને દુર્યોધનને એ પણ ખબર હતી કે જ્યારે દ્રુપદ રાજાના ત્યાંથી કૌરવોને જ્યારે છોડાવ્યા અને ગુરુ દ્રોણે આજ્ઞા કરી કે ભાઈ દ્રુપદ રાજાને બંદી બનાવી અને એમની પાસે લાવો, અને પહેલા કૌરવોને મોકલ્યા. કૌરવોને દ્રુપદ રાજાએ બંદી બનાવી લીધા અને એ પછી પાંડવોને મોકલ્યા. અને પાંડવો અર્જુન જે છે એ દુર્યોધન અને બધાને છોડાવી અને એકલે હાથે બધાને અને દ્રુપદ રાજાને બંદી બનાવી અને ગુરુ દ્રોણ પાસે લાવે છે. તો આ રીતે અર્જુનનો ખૂબ મોટો ફાળો હતો. એટલે પહેલા ભીમ અને અર્જુનનું નામ લે છે. જે આ દુર્યોધન જે છે એ ગુરુ દ્રોણની પાસે ખૂબ મોટેથી, એક તો પહેલા તો આ બધા જે મેણા ટોણા મારે છે અને એ પછી આ બધા યોદ્ધાઓના નામ લે છે. તો આ જે પાંડવો જે છે એકચ્યુઅલી તો ભૌતિક લાભ માટે નહીં પણ એમના પોતાના હક માટે લડી રહ્યા છે. ખૂબ મજબૂત હતા અને આ બધા મહારથીઓ હતા અને ધર્મના રક્ષણ માટે કૃષ્ણના આદેશથી યુદ્ધ કરી રહ્યા છે. એટલે એ ખૂબ મહત્વનું કારણ છે, મજબૂત કારણ છે. પણ હંમેશા ધર્મ અને અધર્મમાં જીત કોની થાય છે? તો એ ધર્મની થતી હોય છે. તો એ પછી દુર્યોધનને એમ થયું કે હવે સામેના પાંડવોની સેનાનો જે બધું વર્ણન કરવા લાગ્યો અને એને એમ થયું કે ભાઈ, અને એ પછી નેગેટિવ પ્રિડિક્શન પણ કરે છે કે ભાઈ એના પોતાની સેના માટે પણ કે ભાઈ આ લોકો બધા મને મારવા માટે મારી સાથે બધા જોડાયા છે અને મારા માટે મરવા માટે તૈયાર થયા છે. તો શ્લોક જે 7 અને 9, 7 થી 9 હવે જે દુર્યોધન જે છે એ પોતાની સેનાનું, હવે એને એમ થયું એક ઓલું ભય પામે ને ત્યારે કેવું કે માણસ આમ ભય પામે જ્યારે આપણે ખોટું કામ કરતા હોઈએ ને ત્યારે માણસ આમ એલું કહેવાય ને ઓલું હક્કો બક્કો થઈ જાય અને ક્યાંય એને કઈ ભાન જ ન હોય. અને એ રીતે અને ઘણીવાર કેવું કે આપણે ભૌતિક જે ઇન્દ્રિયો દ્વારા કે આપણે ભૌતિક જગતમાં જો આપણે ભય ક્યારે આવે કે આપણે ખોટું કામ કરતા હોય ત્યારે આપણે માણસ છે ને એ 4 જૂઠ એના એ ભયને છુપાવવા માટે, એ ખોટા કામને છુપાવવા માટે 4 જૂઠ વધારે બોલતો હોય. તો એ રીતે દુર્યોધનની અત્યારે દશા એવી છે કે એને કઈ ખબર નથી પડતી કે એ સામેવાળાનું વર્ણન રાજા ગુરુ દ્રોણ પાસે કરી રહ્યો છે. અને હવે એને એમ ખ્યાલ આવ્યો કે આ તો ખોટું થઈ રહ્યું છે. એટલે હવે જે ગુરુ દ્રોણ પાસે એ આવે પાછા, હવે ગુરુ દ્રોણને અને એને એમ થયું કે ભાઈ હવે આ તો બધું મનોબળ મેં આખું બધું જેને કહેવાય ને કે તહસ નહસ કરી દીધું. ગુરુ દ્રોણનું મનોબળ મેં ભાંગી નાખ્યું કે આ સામેવાળાની સેનાનું વર્ણન કરીને. એટલે એને એકદમ જ અચાનક એમ થાય છે કે હવે તો મારે ગુરુ દ્રોણનું પણ મનોબળ વધારવું જોઈએ, મારી સેનાનું પણ મનોબળ વધારવું જોઈએ. એટલા માટે થઈ અને હવે જે પહેલા મેણા ટોણા માર્યા ગુરુ દ્રોણને અને હવે જે દુર્યોધન છે એ વર્ણન કરે છે અને ગુરુ દ્રોણને હે બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને બોલાવે છે. અને દુર્યોધનને થાય છે કે મેં ખોટું કર્યું, પાંડવોને સેનાના મહારથીઓનું વર્ણન કર્યું અને મનોબળ તોડ્યું. હવે આ તો બધી રાજનીતિ વાળો માણસ, એટલા માટે એ પછી એને એમ થાય છે કે લાવને હવે બીજા યોદ્ધાઓને પણ એમ લાગશે કે અમને પણ મહત્વ ઓછું અપાયું. એટલા માટે એ બીજા યોદ્ધાઓની પણ પ્રશંસા કરે છે, પિતામહ ભીષ્મની પણ પ્રશંસા કરવાનું ચાલુ કરે છે અને એ બધા યોદ્ધાઓની પણ પ્રશંસા કરવાની ચાલુ કરે છે કે મારે તો મારા જે સેનાની સાથે કામ લેવાનું છે. એટલે એ બધી પ્રશંસા કરવા લાગે છે. અને
કેટલું જો વિચારી કેવો ભયમાં આવે ને ત્યારે માણસ કેટલું વિચાર શક્તિ જે છે એ કેટલી મહત્વની છે એને આના ઉપરથી જોવાનું છે આપણે કે જ્યારે આપણે ખોટું કામ કરતા હોઈએ, હવે આપણે ધૃતરાષ્ટ્રનું જોયું, ઇવન દુર્યોધનનું જોયું, એને પણ ખબર તો છે જ કે ભાઈ ભીમ અને અર્જુન મને મારવાના છે અને એને ભય લાગી ગયો છે, એટલે આ રીતે નેગેટિવ જે પ્રિડિક્શન કરે છે કે ભાઈ આ બધા મારા માટે મરવા માટે તૈયાર થયા છે. તો શ્લોક 10 અને 11, 12 અને 13 હવે આપણે એ જોવાનું છે કે કેટલું ડિપ્લોમેટિક બિહેવિયર કરે છે. પહેલા મેણાટોણા મારે છે, એ પછી ગુરુ દ્રોણને બ્રાહ્મણ શ્રેષ્ઠ કહીને બોલાવે છે. અને ભીષ્મ પિતામહને એને તો ખબર હતી કે ભાઈ ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. ભીમનો હંમેશા દ્વેષ કરતો હતો અને ભીમના હાથે ધ્રુત ક્રીડા વખતે ભીમે લડકાલ કર્યો હતો, એટલે આ બધું જાણતો હતો કે ભાઈ આ બધું મારું મૃત્યુ થશે તો ભીમના હાથે જ થવાનું છે, અને એ રીતે એટલો બધો ભય પામી ગયો છે. અને બીજી બાજુ એને પાછી વિજયની પણ આશા હતી કે ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે, એટલે હું આ જે સેના જે છે મારી એમની હાથ નીચે સેનાપતિના ઓલા નીચે રક્ષાયેલી છે, એટલા માટે બીજી એ કે પાછું દ્રૌપદીનું વસ્ત્રાહરણ થતું હતું ત્યારે ભીષ્મ, દ્રોણ અને કૃપાચાર્યજી છે એમને મૌન સેવીને પાંડવોના એટલે જ્યારે દ્રૌપદીનું વસ્ત્રાહરણ થતું હતું ત્યારે આ બધા જે ચૂપ રહ્યા હતા, ભીષ્મ પિતામહ, પછી ગુરુ દ્રોણ, અને એ રીતે એમને દુર્યોધનને ઓલું જે કહેવાય ને કે દુર્યોધનની પ્રત્યે એમને બોલવાનું એટલે મૌન સેવવાનું, જેને કહેવાય કે મૌન સેવ્યું હતું એ વખતે. આટલા મોટા જેને કહેવાય કે વડીલ કહેવાય કે ફેમિલીના, અને તે છતાં પણ મૌન સેવેલું ભીષ્મ પિતામહે અને પાંડવોના પ્રતિ સ્નેહનો ત્યાગ કર્યો હતો. તો એવી રીતે યુદ્ધમાં પણ તેઓ એ જ કરશે, એટલે એ રીતે એને આશા હતી કે ભીષ્મ, ગુરુ દ્રોણ અને કૃપાચાર્ય જે છે એ મારી તરફ આવી ઉદાર નીતિ અત્યારે યુદ્ધમાં મને જીતાડવા માટે ભેગા થયેલા છે અને અત્યારે પણ સપોર્ટ કરશે. તો આવી દુર્યોધનની સ્થિતિ જોઈ જે પિતામહ ભીષ્મ જે છે એમને પૌત્ર પ્રત્યે અનુકંપા જાગે છે. અનુકંપા એટલે કે દયાની લાગણી થાય છે. અને દાદાનું હૃદય હતું એટલે દુર્યોધનને આનંદિત કરવા માટે એમને એમના શંખ ઉપાડ્યો અને મોટા સ્વરથી શંખનાદ કરી દીધો કે ગુરુ દ્રોણને જેવી રીતે મેણાટોણા મારી અને હવે એમને એમ થયું કે હવે એ મારી પાસે આવશે અને મને બોલશે કંઈક, અને આ બધું એટલે એ જે અનુકંપા થઈ એને દાદા તરીકે, અને એ પછી ભીષ્મ પિતામહે તરત જ શંખ વગાડ્યો અને યુદ્ધની શરૂઆતનો સિંહની ગર્જના જેવો શંખનાદ કર્યો છે ભીષ્મ પિતામહે. અને પરોક્ષ રીતે દુર્યોધનને જણાવી પણ દીધું કે યુદ્ધમાં જે વિજય પ્રાપ્ત કરવાની એની કોઈ તક નથી, કેમ કે સામે પરમેશ્વર શ્રી કૃષ્ણ હતા અને યુદ્ધનું સંચાલન પણ એ પોતે કરવાના હતા. હવે જે આ શંખ જે છે એ એક જેને કહેવાય ને કે ભગવાન નારાયણનું ચતુર્ભુજ સ્વરૂપ પરોક્ષ રીતે દુર્યોધનને એમને કહી દીધું કે શંખ જે છે એ વિષ્ણુનું પ્રતીક છે અને તારી જે હાર છે એ નક્કી છે. એવી રીતે ભીષ્મ પિતામહ જબરજસ્ત સિંહની ગર્જના જેવો જે શંખનો નાદ કરે છે અને પરોક્ષ રીતે દુર્યોધનને જણાવી દે છે કે તારી હાર નક્કી છે. એને સીધું કહેવાતું નથી, એટલા માટે આ શંખનો નાદ કરી અને એને પરોક્ષ રીતે સમજાવી દે છે કે તારી હાર નક્કી છે. તો આ રીતે ખૂબ હવે એ પછી જે રાજનીતિ તો એને કરી, દુર્યોધન કપટ નીતિ કરે છે અને કરુણામાંથી દુર્યોધનની હાર નિશ્ચિત છે, કારણ કે ભગવાન કૃષ્ણ બીજી બાજુ છે અને તોફાની અવાજ સાથે શંખ, નગારા, વાજિંત્રા, રણશિંગા અને બધું વાગવા લાગ્યો અને યુદ્ધની ભૂમિમાં એટલો બધો ઘોંઘાટ સર્જાઈ ગયો કે જબરજસ્ત ઘોંઘાટથી વાતાવરણ જે છે એ ખૂબ જ જેને કહેવાય ને કે આમ એક ભય પમાડે એવું. એટલે આ બધા ઘોંઘાટથી અને બીજી બાજુ સામા પક્ષે ભગવાન કૃષ્ણએ પણ એમનો પંચજન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત નામનો શંખ ફૂંક્યો, ભીમે પૌંડ્ર નામનો શંખ ફૂંક્યો, અને અલગ અલગ શંખ ફૂંકાયા
અને જબરજસ્ત મોટી મોટી ગર્જનાઓ થવા લાગી શંખની, અને શંખનાદ એટલો જબરજસ્ત હતો ભગવાન કૃષ્ણનો અને પાંડવોના પક્ષેથી કે જે પાંડવોના હૃદય જે છે વિદીર્ણ થયા છે, ભય પામ્યા છે. એટલો જબરજસ્ત શંખનો નાદ હતો, અને ભગવાનનો જે શંખ છે એને દિવ્ય ગુણાતીત શંખ કીધેલું છે. તો હવે આ શંખ છે જ્ઞાનનું પ્રતીક પણ છે, અને એના વડે શંખ દ્વારા ભગવાને, આપણે જોયું હતું 18 અધ્યાયના ક્લાસમાં કે શંખ દ્વારા જ્ઞાન પણ આપેલું હતું. કોને આપેલું હતું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. શંખ દ્વારા જ્ઞાન કોને આપ્યું હતું? આપણે 18 અધ્યાય ક્લાસમાં એક કથામાં જોયેલું. કોઈને નામ યાદ છે? ઘરેથી નીકળ્યા હતા ધ્રુવ મહારાજને યસ યસ ગાયત્રી માતાજી. ધ્રુવ મહારાજને શંખ દ્વારા જ્ઞાન આપ્યું, શક્તિ આપી, અને એ ધ્રુવ મહારાજ એટલું બધું તપ કરેલું હતું કે એમનામાં શક્તિ નથી રહી બોલવાની પણ, અને પછી ભગવાને શંખ એમના માથા ઉપર અડાડ્યો અને ધ્રુવ મહારાજને જ્ઞાન થયું, શક્તિ આવી, અને એ પછી ભગવાન પાસે એમને માંગ્યું નથી. ભગવાને એમને આપવા માટે તૈયાર થયા કે નહીં, હું તને રાજ્ય આપીશ, પણ ધ્રુવ મહારાજ ના પાડે છે કે મારે કાંઈ જોઈતું નથી. પણ તે છતાં પણ 36,000 વર્ષ સુધી ધ્રુવ મહારાજે પૃથ્વી ઉપર રાજ્ય કર્યું, અને એ પછી ભગવાને એમના માટે અલગ લોક બનાવેલો છે. આપણે ગૌલોક ચાર્ટમાં જોયેલું કે ભગવાનનો લોક ધ્રુવ લોક પણ છે. ભગવાને ધ્રુવ મહારાજ માટે ધ્રુવ લોક પણ બનાવેલો છે. તો આવા શંખ ફૂંકાયા, અને ગુણાતીત શંખ કહેવામાં આવ્યા છે પાંડવોના, અને ભગવાનનું તો શંખ દિવ્ય હોય જ, અલૌકિક શંખ. અને એ પછી ભાગ્યના દેવી માધવ કેમ કીધા છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. માધવ કેમ કીધા છે? અર્જુને ભગવાનને માધવ કેમ કીધા છે? હરે કૃષ્ણ. લક્ષ્મી દેવીના પતિ છે. યસ જ્યોતિ માતાજી, યસ, ખૂબ સરસ. તો લક્ષ્મીજીના પતિ છે, અને ભગવાન અર્જુન જે છે ભગવાનને કહે છે કે તમે તો સાક્ષાત જે ભાગ્યની દેવીના પતિ છો, અને મારા માટે દુર્ભાગ્યનો રસ્તો ખોલી રહ્યા છો. આ મહાવિનાશ થઈ રહ્યો છે, અને આ બધાનું પાપ મને લાગશે. પણ માધવી છે, માધવીના પત્ની છે માધવજી. લક્ષ્મી દેવી. લક્ષ્મી દેવી, યસ, માધવ, બરાબર છે, ખૂબ સરસ. તો આ રીતે ભગવાન અર્જુનજી ભગવાનને કહી રહ્યા છે કે તમે મારા માટે દુર્ભાગ્યનો, તમે તો સાક્ષાત ભાગ્યની દેવીના, સૌભાગ્યની દેવીના પતિ છો, અને તે છતાં પણ દુર્ભાગ્યનો રસ્તો ખોલી રહ્યા છો. એટલે અર્જુનજી ભગવાનને કહે છે, પણ અર્જુન કે મને આ બધાનો વિનાશ થશે, બધા લોકો હણાશે, તો એનું મને પાપ લાગશે, અને મારા માટે નરકનો રસ્તો ખુલશે. એટલા માટે અર્જુનજી જે છે, એકચ્યુઅલી ભગવાન કૃષ્ણ કોઈના માટે દુર્ભાગ્ય લાવતા નથી. ભગવાને 18 અધ્યાયના ક્લાસ આપણે એક અધ્યાયમાં કીધેલું કે હું કોઈનો પક્ષપાત કરતો નથી. એ આપણે હવે આગળ જેમ જેમ આગળ અધ્યાય જશે એમ સમજતા જશું. તો આ રીતે અર્જુનજી કહે છે. અને એ પછી અગ્નિએ આપેલો રથ, આપણે વિજયના કારણો પણ 9 કારણો જોયા હતા. કયા કયા હતા વિજયના કારણો? 18 અધ્યાયના ક્લાસમાં આપણે જોયેલા વિજયના કારણો, 9 કારણો જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. અહીંયા આપણે તો બધા આપેલા જ છે, અહીંયા સ્લાઇડમાં પણ અત્યારે આપેલા છે ઓલરેડી બધા. માતાજી જી. એક તો મોક્ષદા એકાદશી હતી, હનુમાનજી રથ ઉપર હતા, અગ્નિએ રથ આપેલો હતો. ખૂબ સરસ. કૃષ્ણ ભગવાન જોડે હતા. યસ. અને ઇન્દ્રદેવે બાણ આપ્યું હતું. યસ, ગાંડીવ ધનુષ્ય આપેલું ઇન્દ્રદેવે. યસ, બરાબર છે, ખૂબ સરસ. તો અને ઋષિકેશ કીધા હતા, ઇન્દ્રિયોના સ્વામી, સાક્ષાત ઇન્દ્રિયોના સ્વામી રથ ઉપર બિરાજમાન હતા, અને પ્રત્યક્ષ આપણને અર્જુનને બધું જેને કહેવાય ને કે માર્ગદર્શિત કરતા હતા ભગવાન પોતે. અને આ જે અભિન્ન ઇન્દ્રિયો સહિત જીવ જે છે હૃદયમાં સ્થિત ઇન્દ્રિયોને દિશામાન કરે છે. ઋષિકેશ કીધા છે ભગવાનને. અર્જુને ઋષિકેશ સંબોધન કર્યું છે ભગવાનને. કેમ? તો ઋષિકેશ એટલે શું?
હરે કૃષ્ણ. ઋષિકેશ એટલે શું? ભગવાને અર્જુને ભગવાનને ઋષિકેશ કીધા છે. બધી ઇન્દ્રિયોના સ્વામી. યસ ગાયત્રી માતાજી, ખૂબ સરસ. આપણે ધીરે ધીરે બધું ભૂલતું નહીં જવાનું. આગળ આપણે જેમ જેમ આગળ જઈએ એમ એમ પાછળનું ભૂલતું નહીં જવાનું. તો આપણે ખૂબ સરસ જવાબો આપી રહ્યા છો તમે બધા. ઓકે, તો સાક્ષાત ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન જે છે એ એમના રથ ઉપર બિરાજમાન હતા અને અહીંયા જે યુદ્ધમાં ભગવાને અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે, એટલા માટે ભગવાનને ઋષિકેશ કીધા છે. તો અને એ પછી ભગવાન છે તે સમસ્ત ઇન્દ્રિયોના સ્વામી છે અને બધા જીવો તેમના અભિન્ન અંશો છે. અને જીવોની ઇન્દ્રિયો પણ, એટલે જીવો એટલે કોઈ પણ સજીવ આપણે જોઈ લઈએ કે આપણે પશુઓ, પ્રાણીઓ, પક્ષીઓ, બધા જ આપણે મનુષ્યો, એટલે એ રીતે સજીવો જે પણ છે એ બધાની ઇન્દ્રિયોના સ્વામી પણ ભગવાન છે. અને જીવોની ઇન્દ્રિયો પણ તેમની ઇન્દ્રિયોના અંશ રૂપ છે. એટલે આપણે ભગવાનના અંશ છીએ. અને આપણે જાણવું હતું કે પરમાત્મા રૂપે પણ જીવ માત્રના હૃદયમાં ભગવાન આપણા બિરાજમાન હોય છે અને જીવોની ઇન્દ્રિયોને પણ પ્રેરણા આપે છે. આપણે એવું નહીં સમજવાનું કે અત્યારે ખાલી અર્જુનને ભગવાને ઇન્દ્રિયોની કંટ્રોલ કરી છે. આપણા હૃદયમાં રહીને પરમાત્મા તરીકે આપણા ભગવાન જે છે, આપણા પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહીને આપણી ઇન્દ્રિયોને પણ પ્રેરણા આપે છે. પણ એ ક્યારે આપે? જ્યારે આપણે નવદા ભક્તિમાં ભગવાનને શરણાગત થઈશું, ભગવાનનું શરણું સ્વીકારીશું, ત્યારે એ ભગવાન આપણને પ્રેરણા આપે છે. ઘણીવાર આપણે ઘણા ભક્તોએ પણ એવી અનુભૂતિ કરી હશે કે ક્યારેક તમે એવી કોઈ મુશ્કેલીમાં હોય અને ભગવાને તમને બહાર કાઢ્યા હોય. કોઈને એવો અનુભવ છે તો કોઈ શેર કરો. યસ, હરે કૃષ્ણ. તમારી કોઈ એવી મુશ્કેલી આવી હોય ને તમને ભગવાને બહાર કાઢ્યા હોય એમાંથી, એવો કોઈનો કોઈ સરસ અનુભવ હોય તો તમે કહી શકશો અહીંયા. અને આપણે અને શુદ્ધ ભક્ત હોય ને એની બાબતમાં તો તેઓ ભગવાન જે છે ને એ પ્રત્યક્ષ ઇન્દ્રિયોનું નિયંત્રણ કરે છે. ભગવાનને ભક્ત ખૂબ વાલો હોય છે. અને કુરુક્ષેત્રના રણ મેદાનમાં ભગવાને અર્જુનની ઇન્દ્રિયોનું પ્રત્યક્ષ રીતે નિયંત્રણ કર્યું છે. તેથી એમને વિશિષ્ટ રીતે ઋષિકેશ કીધા છે. તો આ રીતે ખૂબ સરસ આપણે ભગવાનના નામો અને એમનો અર્થ જાણીએ અને પછી આપણે વિરામ લઈશું. તો ભગવાનના કૃષ્ણ એટલે કે સર્વ આકર્ષક, ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના માલિક, માધવ ભાગ્યની દેવીના પતિ, અચ્યુત એટલે જે ભક્ત માટે દોડીને આવે, એટલે અચ્યુત એટલે અચૂક આવે ભક્ત માટે. અને આપણે ભગવાનના જો ભક્ત બનીશું અને નવદા ભક્તિમાં આપણું મન એકાગ્ર કરીશું તો આપણા માટે પણ દોડીને ભગવાન આવે છે. તો જેવી રીતે અર્જુન માટે ભગવાન જે છે એ સારથી બન્યા છે, સેવકનું કામ કરી રહ્યા છે. અને અર્જુન એમને ઓર્ડર કરે છે, આજ્ઞા આપે છે કે તમે રથને વચ્ચે લઈ જાઓ, બે સેનાની વચ્ચે લઈ જાઓ, ભગવાનને કે છે. તો આવો ભક્ત જે છે એમને આજ્ઞા આપે ત્યાં સુધી એવો થઈ જાય ભક્ત, એમને ખૂબ આનંદ થાય છે ભગવાનને. એટલે ભગવાનને અચ્યુત કીધા છે. તો મધુસૂદન એટલે મધુ નામના રાક્ષસનો વધ કર્યો હતો એટલે એમને મધુસૂદન કીધા છે. ગોવિંદ એટલે કે જે ઇન્દ્રિયો અથવા ગાયોને આનંદ આપે છે એટલે ગોવિંદ કીધા છે. વાસુદેવ એટલે વસુદેવના પુત્ર છે, વસુદેવ અને દેવકીજીના પુત્ર છે એટલે એમને વાસુદેવ કીધા છે. દેવકી નંદન, યશોદાનંદન, પાર્થ સારથી, કેશવ, જનાર્દન એટલે તમામ જીવોના સંચાલક, ધનંજય એટલે સંપત્તિના વિજેતા. તો જ્યારે પણ યુધિષ્ઠિર ને યજ્ઞ કરવા માટે કે ક્યારે પણ જો સંપત્તિની કે આર્થિક જરૂરિયાતની જ્યારે જરૂર પડી છે ત્યારે અર્જુનજી જે છે એમને ખૂબ સગવડ કરી આપી છે એટલે ધનંજય કીધા છે અર્જુનજીને. હવે પાર્થ એટલે પૃથાના પુત્ર, કુંતી દેવીના પુત્ર એટલે પાર્થ. પહેલા આપણે ઉપર જે ક્રીમ કલરમાં છે એ ભગવાનના નામો જોયા અને જે ઓરેન્જમાં છે એ બધા અર્જુનજીના નામો છે. ગુડાકેશ જે ઊંઘ ઉપર વિજય મેળવે છે તો ગુડાકેશ કીધા છે. જ્યારે અર્જુનજી જે છે ત્યારે ઊંઘ ઉપર વિજય ક્યારે મેળવેલો કે એમને જ્યારે એકવાર ગુરુકુળમાં બધા ભણતા હોય છે પાંડવો, અને એકવાર એવું થાય છે કે એકદમ પવન અને વંટોળ ફૂંકાય છે. અને એ વંટોળ અને પવન ફૂંકાય છે ત્યારે જે ભીમ હોય છે એવા વંટોળ અને પવન ફૂંકાય છે એવા વાતાવરણમાં
જમતા હોય છે ત્યારે એ જમતા હોય છે ત્યારે અર્જુનજી પૂછે છે કે તું આવા સિચ્યુએશનમાં તું જમી કેવી રીતે શકે છે? તો ભીમ જ્યારે કહે છે કે નહીં, મારી આસક્તિ જમવામાં છે એટલે હું ખાઈ શકું છું, હું જમી શકું છું. તો ત્યારે અર્જુનજીને એકદમ જ્ઞાન થાય છે કે જો ભીમ આવા એટમોસ્ફિયર અને આવા વાતાવરણમાં જો જમી પણ શકતા હોય, કેમ કે એમની આસક્તિ, એમની જે ઇન્દ્રિય છે એમાં છે, જમવામાં છે, એટલે ખાવામાં છે, ખોરાકમાં છે. તો અર્જુનજીને એમ થાય છે કે હું અંધારામાં બાણ કેમ ન ચલાવી શકું? તો એટલા માટે એ પછી જે અર્જુન જે છે એ રોજ રાત્રે બધા જ્યારે ગુરુકુળમાં સુઈ જાય, આરામ કરતા હોય, ત્યારે રાત્રે ઉઠી અને એમને અંધારામાં શબ્દભેદી બાણ ચલાવવાની વિદ્યા પોતે જાતે શીખ્યા છે. એટલે એમને ગુડાકેશ કીધો છે અને નિદ્રા ઉપર એમને વિજય મેળવેલો છે. અને નિદ્રાને પણ એક અજ્ઞાન કહેવામાં આવ્યું છે. નિદ્રાને અજ્ઞાન કેમ કહેવામાં આવ્યું છે? કે અજ્ઞાન એટલે આપણે જોયું હતું કે નિદ્રા છે એટલે ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન એ તો પશુઓ પણ કરતા હોય છે. તો આપણે જે નિદ્રા જે છે એ અતિશય પડતી નિદ્રા જે છે તમો ગુણમાં આવે છે. એટલે તમો ગુણમાં એ અજ્ઞાન છે, એટલા માટે નિદ્રાને અજ્ઞાન પણ કીધું છે. તો એ અજ્ઞાન અને નિદ્રા બે ઉપર એમને વિજય મેળવેલો છે એટલે એમને ગુડાકેશ કીધા છે. તો આપણને મનુષ્ય જીવન આપ્યું છે ભગવાને, તો આપણે અતિશય ઊંઘ ઓછી કરી અને આપણે ભગવાનના કામમાં પણ થોડોક સમય વિતાવવો જોઈએ. આપણે નહીં તો લગભગ 6 થી 7 કલાકની ઊંઘ પર્યાપ્ત હોય છે. તો એ ઊંઘની પણ આપણે એનું પણ ડિસિપ્લિન જાળવી અને આપણે પણ જો સવારે વહેલા ઉઠી અને બ્રહ્મ મુહૂર્તમાં જાપ કરીએ તો એ પણ ખૂબ સારું છે. તો આ રીતે નિદ્રાને પણ અજ્ઞાન કીધું છે. પ્રભુપાદે ખૂબ સરસ ભાવાર્થમાં પણ લખ્યું છે કે નિદ્રા છે એ અજ્ઞાન છે અને આ તમો ગુણનું એક પ્રકાર છે. અને એ ખાવું, પીવું, ઊંઘવું, સ્વરક્ષણ અને મૈથુન તો પશુઓ પણ કરતા હોય છે. અને આપણે મનુષ્ય જીવનમાં એને આપણે જો મનુષ્ય એ જ ખાલી કરતા હોય તો એ પશુતા કહેવાય છે. અને આપણે એની ઉપર વિજય મેળવી અને આપણે શાસ્ત્રોનું જ્ઞાન લઈ અને આપણે જાતને આપણે આત્મસાત, ભગવદ્ ગીતાના જ્ઞાનને આત્મસાત કરવું જોઈએ. ભગવાનના કામોમાં, ભગવાનની નવધા ભક્તિમાં મનને પરોવવું જોઈએ. અને આ રીતે આપણે બીજો જે કાલે પાર્ટ 2 છે આપણે કાલે જોઈશું. આગળના જે શ્લોકો છે આપણે કાલે સમજીશું. ખૂબ સરસ. અત્યારે 10 વાગ્યા છે તો આપણે અહીંયા વિરામ લઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. વાંછાકલ્પતરુભ્યશ્ચ હરે કૃષ્ણ. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ્ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી.